अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की। श्री घनश्याम महाराज। मंदिर में प्रगट बिराजमान पीयूड़ा घनश्याम महाराज की परम कृपा थी प्राण प्यारा पूज्यपाद गुरुजी ने पुनीत प्रेरणा थी चाली रहेलो आपनो आ दिव्य दीपोत्सव एना अंतिम दिवसे आओ भगवान श्रीहरि ने जेमणे अति राजी कर्या गुरुदेव गोपाळानंद स्वामी के गुणात्तानंद स्वामी जेवा समर्थ सद्गुरुनो अनहद राजीपो मेळव्यो एवा एक उत्तम भक्तराज शिवलाल भाई सेठ एमना जीवन में प्रवेश करिए। एमनु जीवन एवं हतु एमना जीवन द्वारा अनेक ने भगवान श्रीहरि ने निष्ठा थई। आपणे प्रसंग सांभळ्यो वरवा सेठ શિવલાલ ભાઈના શાળા હતા એમાં સત્સંગ આવ્યો શાળીમાં સત્સંગ આવ્યો આવા તો અનેક પ્રસંગો છે પરંતુ શિવલાલ ભાઈ એનું તાન બીજાને સત્સંગ કરાવવા કરતાં પોતે સત્સંગ કરવાનું તાન વિશેષ હતું શિવલાલભાઈના દરેક પ્રસંગમાં કંઈક ને કંઈક મોટી પ્રેરણા મળે એવા પ્રસંગો છે મેં કાલે વાત કરી હતી સંતો પૂજા કરે અને હરિભક્તો દર્શન કરવા આવે આવા સંપ્રદાયમાં ઘણા દાખલાઓ છે પરંતુ હરિભક્ત પૂજા કરતા હોય અને એની પૂજામાં મોટા મોટા બ્રહ્મનિષ્ઠ સંતો દર્શન કરવા આવે એવા હરિભક્ત એટલે શિવલાલભાઈ શેઠ એવા હરિભક્ત હતા શિવલાલભાઈ શેઠ પિતા ભગાભાઈ દોશી સાથે બેસી ગઢપુર જતા હતા આ ભક્તરાજના જીવનની સામાન્ય ક્રિયાઓ આપણને વિશેષ માર્ગદર્શન પૂરું પાડે છે હરિચરિત્રામૃત સાગરમાં મહારાજ એમ બોલ્યા જગતની રીત જુદી છે અને ભગતની રીત જુદી છે દેખાય છે સરખી ચાલવું બોલવું ખાવું પીવું દેખાય છે સરખું પણ તેમ છતાં કેવું છે જુદું છે ક્યાં જુદું પડે છે કેવી રીતે જુદું પડે છે આ પ્રસંગ એક એક આપણને પ્રેરણા આપે એવા છે ગાડામાં બેસી ગઢપુર નીકળ્યા છે સરસ મજાના ચારે બાજુ ખેતરો લીલાછમ એવો મોલ પાક્યો છે ભગાભાઈ દોશી તો આ લીલાછમ ખેતરને જોઈ રાજી રાજી થઈ ગયા ગાડામાં બેઠેલા માણસો સાથે વાતો કરવા લાગ્યા અહો જુઓ તો ખરા કેવી જમીન છે કેવો બાજરો પાક્યો છે સોનું પાકે એવી ધરતી છે અરે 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 આના ખેતરમાં તો 50-100 મણ બાજરો ઉતરશે આમ વાતો કરે છે શિવલાલભાઈ આંખો બંધ કરી હાથમાં માળા રાખી મહારાજની મૂર્તિમાં વૃત્તિ પરોવી અને ભગવાનનું ભજન કરે છે કરોડોપતિના દીકરા છે પડવાના ચાર રસ્તાઓ છે વિનાશના ચાર દરવાજા આપણા શાસ્ત્રોએ બતાવ્યા
કાલે મેં વાત કરી હતી ને, યૌવનમ ધન સંપત્તિ પ્રભુત્વમ અવિવેકિતા એકેકમપિ વિનાશાય કિમુ યત્ર ચતુષ્ટયમ્, કિમુ યત્ર ચતુષ્ટયમ્. યુવાની સૌથી પહેલો પડવાનો રસ્તો છે. ગાડી ગમે એટલી સારી હોય, બ્રેક જોઈએ કે નહીં? જેટલી ગાડી સારી હોય ને એની બ્રેક પણ પાછી પાવર બ્રેક આવે, ડિસ્ક બ્રેક આવે, ખબર છે ને? હવે તો એટલી બ્રેક સારી જોઈએ. એમ યુવાનીમાં જેના માથે બ્રેક નથી ને, બ્રેક વગરની યુવાની, એમાં ક્યારે અકસ્માત થાય એનો કોઈ નિર્ધાર નથી. યુવાની, સંપત્તિ, સત્તા અને અજ્ઞાન, આ ચાર પડવાના રસ્તા છે. શિવલાલભાઈ પાસે ત્રણ વસ્તુ હતી. યુવાની હતી, ધોમધોમ સાહેબી હતી. કેટલી સંપત્તિ શિવલાલભાઈની હશે આપણા શાસ્ત્રો વાંચતા ખ્યાલ આવે. અને અધૂરામાં પૂરું, લગ્ન થઈ ગયા, પિતાજીને એમ છે કે હવે બધું સોંપી દેવું છે. સિવા તું આ કર, સિવા તું આ કર, પેઢી ઉપર બેસાડી દીધા, ચાવી આપી દીધી, વ્યવહાર સોંપી દીધો, સત્તા મળી ગઈ, છૂટ મળી ગઈ. તેમ છતાં આવા ઉત્તમ પાત્રોને તાળીઓથી વધાવવા જોઈએ. હા, શિવલાલભાઈ ગાડામાં બેઠા છે, એક જ ગાડામાં બાપુજી છે, દીકરો છે. શિવલાલભાઈ તો આંખો બંધ કરી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરે છે. ગ્રામ્ય વાર્તાને તજવે કરીને જાજુ જતન, એકાગ્ર વૃત્તિએ કરવું સદાય હરે ભજન, સદા હરે ભજન. આપણે આપણને મળેલો અમૂલ્ય ટાઈમ ખોટી વાતોમાં, ખોટી ક્રિયાઓમાં અને ખોટી ચર્ચામાં ખલાસ કરી નાખીએ છીએ. વૃથા ચેષ્ટા, વૃથા ચર્ચા અને વૃથા ચિંતામાં દુનિયાના મોટા ભાગના માણસો પોતાનો અમૂલ્ય સમય વિતાવે છે. કુથલીને કામિની માં કૃષ્ણ દામ ચામિની માં છારી કરી જામિની માં ખૂબ બેઠો ખોઈને, કવિએ લખ્યું. કુથલીને કામિની માં કૃષ્ણ દામ ચામિની માં જારી કરે જામિની માં ખૂબ બેઠો ખોઈને, જમવા જમાડવામાં બીજાનું બગાડવામાં એકે પૈસો આપવામાં આવ્યો નહીં કોઈને, જાય જાય જેવતર જોને તારું જેવી રીતે જળવાયું, જાય સાથે જંતુઓ બી જાય છે, ખાય ખાય ખલક ને ખોતરે ખચિત ખાળ, નખ ખાય નેણ ખાય શેરની શિખાય ખાય, નખ ખાય નેણ ખાય શેરની શિખાય ખાય, નખ ખાય નેણ ખાય શેરની શિખાય ખાય. કુથલી કામિની કૃષ્ણાદામ ચામિની માણસે પોતાનું જીવન આટલી વાતોમાં ખલાસ કરી નાખ્યું. ભગાભાઈ દોશી પણ ભક્ત છે, ભગવાનનો જેને સાક્ષાત સંબંધ થયો હતો એવા હરિભક્ત. ગાડું ચાલ્યા કરે, વાતો પણ ચાલ્યા કરે. શિવલાલભાઈનું ધ્યાન તો મૂર્તિમાં એવું પરોવી દીધું છે, એમણે એવું પરોવી દીધું છે બહેનું, એવું કલાક બે કલાકનો રસ્તો કપાણો, વાતો તો વધતી ગઈ, કારણ કે આવી વાતોમાં બધાને બહુ રસ પડે. ખોટી ચર્ચામાં છે ને માણસને બહુ મજા આવી જાય, તમે લગભગ જોયું હશે. ચર્ચા એટલી બધી વધી, એટલી બધી વધી, એમાં કોઈ સારું ખેતર આવ્યું છે ને ખેતર જોતા ચર્ચા કરતા હતા ભગાભાઈ દોશી. લાગે છે 200-500 મણ બાજરો ઉતરવાનો જોવો તો ખરા, કેવા ડુંડા પાક્યા છે, કેવો બાજરો થયો છે. માણસના માથા વાઢીને જો વાવી દીધા હોય ને તો બહાર નીકળે એવી એવી જમીન છે ધરતી, સોનાની ધરતી. આમ વાતો કરીને બે મત થયા. એટલે ભગાભાઈ કીધું, શિવલાલ કેવું લાગે તને આમ જો જરાક જો. ઘણીવાર આપણે જોયું હશે કોઈક સ્થિર બેઠો હોય ને તો પણ, શિવલાલ તને કેવું લાગે છે આ ખેતરમાં કેટલો બાજરો ઉતરશે?
શિવલાલ ભાઈએ તો બાપુજીને હાથ જોડી કીધું કે બાપુજી આપણે એક કામ કરીએ કે મોટા મોટા ગોડાઉન બનાવી દઈએ પહેલા. શું વાત કરે છે શિવલાલ? બાપુજી આપણે મોટા ગોડાઉન એટલે બનાવી દઈએ કે આ 200 મણ ઉતરે 500 મણ ઉતરે આ બધો બાજરો આવે ત્યારે ભરવા તો જોશે ને ગોડાઉન. અને ભગા દોશી ખીજાણા, અરે શિવલાલ આ બાજરો કઈ ઘરમાં આવવાનો છે કે ગોડાઉન બનાવવાના? અવળી વાત ક્યાં કરે, સરખો જવાબ આપ. શિવલાલભાઈએ વિનમ્રતાથી પિતાજીને કહ્યું, બાપુજી જે બાજરો ઘરમાં આવવાનો નથી, તમે તો વેપારી છો, વેપારી ખોટનો ધંધો કરો નહીં. જે બાજરો ઘરમાં આવવાનો નથી, જે બાજરો આપણને કામ લાગવાનો નથી, એ બાજરાની વાતોમાં તમે કેટલો ટાઈમ વેડફી નાખ્યો, કેટલો ટાઈમ, ને મારો શું કામ વેડફો છો વિચાર તો કરો, કેવી એની સમજણ હશે. ભગાભાઈ દોશીને સમજાઈ ગયું. પોતે જાણતા હતા ભલે મારો દીકરો છે, પણ તેમ છતાં એની સમજણ બહુ ઊંચી છે. બાપ કરતા બેટો સવાયો હતો. હા, ભગાભાઈ દોશીને ખબર પડી ગઈ. ધન્ય ધન્ય શિવલાલ શેઠને હતા ખૂબ સાવધાન, બાપ કરતા પણ બમણા રાજી કર્યા ભગવાન. ધન્ય ધન્ય શિવલાલ શેઠને હતા ખૂબ સાવધાન. કેવા હતા, કેવા હતા? અને આપણે કેવા છીએ? ગાફલ. જગતના માર્ગે સાવધાન છીએ ચોક્કસ. મહારાજ એમ બોલ્યા કે વેપારી જગતમાં તો હિસાબ પાક્કો રાખે છે, જગતમાં આપણો હિસાબ બધો બહુ ચોખ્ખો છે, પણ ભગવાનની ભક્તિમાં આપણો હિસાબ કેવો છે? કેવી સચોટ વાત, વિચાર તો કરો. એવા સાવધાન હતા. રસ્તે ચાલતા ચાલતા પણ એક સેકન્ડ પણ મહારાજની મૂર્તિ ભૂલાઈ નહીં આવો અભ્યાસ કરતા. પૂજ્યપાદ ગુરુજીએ નાવલી ગુરુકુલમાં રંગોત્સવ હતો, રંગોત્સવ હોય, 100-200 ફૂટ પિચકારી ઉડતી હોય અને સરસ મજાનું ધમાકેદાર સંગીત વાગતું હોય, અને ઇન્ડિયામાં તો 2-4 હજાર માણસો આમ જામા હોય, હા, અને એ પછી કેવો રંગ જામે. આમે કહેવાય છે પાણી હોય ને ત્યારે માણસનો જેવો સ્વભાવ હોય ને દેખાય આવે. પાણી, અરીસો અને સ્ત્રી આ 3 વસ્તુ સામે આવે ત્યારે માણસનો અસલી સ્વભાવ પ્રગટ થઈ જાય. ઘણા બહુ શાંત હોય, પાણીમાં નાવા પડે એટલે સ્વિમિંગ પુલમાં પછી એવા ધુબાકા મારે, એટલા ચંચળ બની જાય. રંગોત્સવ રાતના મોડે સુધી ચાલ્યો. રંગોત્સવ પછી ખૂબ સંતોને પ્રેમથી જમાડ્યા અને જમાડીને રાત્રે ગુરુજીએ સભા કરી. સભામાં બધા સંતોને પૂછ્યું કે આજે રંગોત્સવ 3-4 કલાક ચાલ્યો, 3-4 કલાકમાં મહારાજની મૂર્તિ ભૂલાણી ન હોય એવા કેટલા સંતો. ફરીવાર પ્રશ્ન પૂછ્યો, ચાલો આખો રંગોત્સવ તો મોટો હતો, સહજ છે આટલી વાર તો મૂર્તિ યાદ ન આવે, હવે કોને કેટલા ટકા મૂર્તિ યાદ રહી? 10%, 20%, 70%, 80%, 90%? વિચારતા કરી મૂકે. હા, વડતાલના પૂનમનો દિવસ હોય, 25,000-50,000 માણસો આવ્યા હોય, દર્શન કર્યા હોય, અને એમાં ઘણા માણસો આપણને મળે, સ્વામી બહુ સરસ દર્શન થયા, આપણે પૂછીએ ભગત મહારાજના શણગાર કેવા હતા, એ જોવાનું રહી ગયું. આણંદના ગોટા એને ખબર હોય, વડતાલનો મગજ કેવો હતો એ ખબર હોય, બરાબર. શું બાકી રહી ગયું ખાલી? તો શું કર્યું? ઘણી વાર હરિચરિત્રામૃત સાગરમાં હમણાં જ વાત આવી હતી, ભક્ત પણ 2 પ્રકારના, વ્યવહાર પ્રધાન અને ભગવાન પ્રધાન. પિતામહ ભીષ્મ અને અર્જુનની વાત મહારાજે કરી. અર્જુન પણ ભગવાન કૃષ્ણને ભગવાન માનતા હતા, પિતામહ ભીષ્મ પણ કૃષ્ણને ભગવાન જાણતા હતા. બંનેને નિશ્ચય હતો, બંને ભક્ત હતા, બંને વિશ્વાસુ હતા, પણ તેમ છતાં પિતામહ ભીષ્મ કેવા હતા, થોડું બોલો, વ્યવહાર પ્રધાન. અને અર્જુન કેવા ભક્ત હતા? ભગવાન પ્રધાન હતા.
દાદા ખાચર ને જીવા ખાચર બંને મહારાજને ભગવાન જાણતા હતા, સેવા કરતા હતા, નિશ્ચય પણ હતો, પણ દાદા ખાચર કેવા હતા? ભગવાન પ્રધાન. અને જીવા ખાચર કેવા હતા? વ્યવહાર પ્રધાન. ભગા દોશી અને શિવલાલ શેઠ બંને ભક્ત હતા, જબરજસ્ત ભક્ત હતા, પણ તેમ છતાં ભગાભાઈ દોશી કેવા ભક્ત હતા? વ્યવહાર પ્રધાન. શિવલાલભાઈ કેવા હતા? હવે આપણે વિચારવાનું છે, તમને આ બધામાં તો ચોખ્ખો ભેદ ખબર પડી ગઈ કેવા હતા. હવે આપણું તપાસ કરવાનું છે કે આપણે ખાલી જગ્યા પૂરી આવે. અઘરી વાત છે. હા, સમય આવે ત્યારે પિતામહ ભીષ્મ ભગવાનને છોડી દીધા, હસ્તિનાપુરને ન છોડી શક્યા, પોતાની મનની વૃત્તિઓને ન છોડી શક્યા, મન ધાર્યું મરતા સુધી કર્યું માણસે. ભક્ત હતા, જબરજસ્ત ભક્ત હતા, જેવા તેવા નહોતા. જીવા ખાચરે સેવા જેવી તેવી નથી કરી, પણ શું ન છોડી શક્યા? મનનું ધાર્યું. તો ભગવાનને મારી નાખવા તૈયાર થયા? બોલો, પિતામહ ભીષ્મ આવા ભક્ત હતા, ભગવાનની સામે લડવા તૈયાર થયા? થયા કે નહીં? ભગાભાઈ દોશી, અદ્ભુત વાત સમજવા જેવી છે. એમના મનમાં અશાંતિ બહુ રહેતી, અપાર અશાંતિ રહેતી. શ્રીજી મહારાજ તો ધામમાં જતા રહ્યા હતા. એકવાર પોતાના દીકરા શિવલાલને એમણે કહ્યું, બેટા હું ઘણા દિવસથી જોયા કરું છું, તારા હૃદયમાં આનંદ વધતો ને વધતો છે અને મારા હૃદયમાં ઉદ્વેગ વધતો ને વધતો છે, એનું કારણ શું? અશાંતિનું કારણ શું? અને વાત તો ભાઈ સાચી છે ને, આ દુનિયામાં શાંતિ જેવી બીજી કોઈ સંપત્તિ નથી. માણસ પાસે બધું જ હોય પણ હૃદયમાં જો અશાંતિ હોય તો. આપણે સાંભળીએ છીએ, હમણાં જ ગુરુજીએ વાત કરી હતી, રાજકોટના એક અતિ શ્રીમંત નગર શેઠ એનો 21 વર્ષનો દીકરો, એકને એક દીકરો આત્મહત્યા કરી. કારણ શું હોય? અશાંતિ. માણસ અંદરથી જ્યારે ખાલી થઈ જાય ને, અશાંત બની જાય ને, ત્યારે છેલ્લો રસ્તો એક જ છે એની પાસે, કયો? જીવન પણ એને ભારરૂપ લાગે. આ કથા કેટલી પ્રેરક છે. જેણે શ્રીજી મહારાજના દર્શન કર્યા છે, સેવા કરી છે, અનહદ રાજીપો લીધો છે. શિવલાલભાઈ દર્શન જાજા નથી કર્યા, બહુ નાની ઉંમરમાં મહારાજના દર્શન કરેલા, એ તો હાવ કાચી બુદ્ધિ હતી. એટલે હું ઘણી વાર કહું છું, આ સત્સંગ સમજણનો છે. આ સત્સંગમાં બધું જ કરીએ છીએ આપણે, સેવા કરવી જોઈએ, પૂજા કરવી જોઈએ, ધર્મ નિયમ પાળવા જોઈએ, બરાબર, બધું જ કરવું, ઉત્સવો કરવા જોઈએ, સમયાવ કરવા જોઈએ, દર્શન બધું જ કરવું જોઈએ. પણ જો સમજણ ન આવી, પણ જો સમજણ ચૂકી ગયા. હમણાં નિષ્કામ સમય ટકોર કરીને કે મારા નીતિનભાઈ પ્રેમી તો હતા, પણ હવે પ્રેમમાં સમજણ ભળી ગઈ. તાળીઓથી વધાવો. હા, સમજણ વગરનો પ્રેમ છે ને એ કેવો છે? ગુણાત્યાનંદ સ્વામીને પૂછો. અને સમજણ વાળો પ્રેમ કેવો છે? ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં બહુ સરસ સ્પષ્ટતા કરી છે. ધન્ય ધન્ય શિવલાલ શેઠને હતા ખૂબ સાવધાન, બાપ કરતા પણ બમણા રાજી કર્યા ભગવાન, રાજી કર્યા ભગવાન. શિવલાલભાઈના અંતરમાં અપાર શાંતિ. ભગા દોશીએ પૂછ્યું કે શિવલાલ, મારા અંતરમાં અપાર અશાંતિ રહ્યા કરે છે, તને જ્યારે પણ જોઉં, ગમે ત્યારે તને સવારે કે બપોરે કે સાંજે ગમે ત્યારે નિહાળું, શાંતિના ફુવારા છૂટતા હોય. આપણા પૂજ્યપાદ ગુરુજી આપણા માટે પ્રેરક છે. આપણે જોયું છે કેવા કેવા જાત જાતના, આટલો મોટો વડતાલનો વ્યવહાર, બરાબર, સંસ્થાનો વ્યવહાર, એમાં કેવા કેવા જાત જાતના ઢોલ વાગતા હોય, તરંગો ઉછળતા હોય, તેમ છતાં એમના ચહેરા ઉપર આપણને હંમેશા એક સરખો આનંદ, નિષ્ઠા ને ખુમારી દેખાય. આ ખુમારી મહારાજની છે જે ક્યારેય ઉતરતી નથી. હા, ઘણી વાર આપણે વાત સાંભળી છે, લોયામાં માથે સૂર્ય ફરે ને એમ ગુરુજીને ખુરચી ફેરવવી પડે. એ ખુલ્લા તડકામાં બેઠા હોય, એક નાની ખુરચી હોય, બીજું કશું ના હોય, તેમ છતાં એમના હૃદયમાં જે આનંદ દેખાય છે ને, એ આનંદ બાહ્ય આનંદ નથી,
અંતરમાંથી ઉઠતો મહારાજની મૂર્તિનો આનંદ છે, એ આનંદ જેને નથી મળ્યો ત્યાં સુધીના તમામ આનંદ એવા છે, એ ચડ અને ઉત્તર થયા જ કરવાના. શિવલાલભાઈ એમણે વાત કરી, બાપુજી એક વાત કરું, તમે સેવા ઘણી કરી પણ એ સેવા તમે મહારાજને રાજી કરવા નહોતી કરી, તમે તમારી જાતને રાજી કરવા કરી હતી. ભગા દોશીને તો વાત સમજાણી નહીં, શું કે શિવલાલ તારી વાતમાં ખબર ન પડી. બાપુજી તમે નિયમ શું શું રાખ્યા છે કયો ને? શિવલાલભાઈ પૂછે છે પિતાજીને. ભગા દોશી કહે કે મારે નિયમ હતો, દર વર્ષે ચાર વાર મહારાજ અને સંતોને જમાડવાના, એક વર્ષમાં ચાર મોટી મોટી રસોઈ આપતા. બોટાદથી જાય રસોઈ આપે, મહારાજ હોશે હોશે સંતોને પીરસે. ભગા દોશી એટલા બધા રાજી થાય, સંતોને જમાડી ભક્તોને જમાડી. બાપુજી બહુ સારું નિયમ છે તમારે, પણ તમને યાદ છે કઈ? શિવલાલભાઈ તો બહુ નાના હતા, આ તો મુક્ત હતા, કંઈક સમજવા ને સમજાવા આવ્યા છે એટલે. બાપુજી તમે જે સેવા કરી એ મહારાજને રાજી કરવા કરી હતી, તમને રાજી કરવા કરી હતી? શિવલાલ તારી વાત સમજાણી નહીં. તમે ગઢપુર રસોઈ આપવા, મંદિરનું કામ ચાલતું હતું, મહારાજે તમને ઘણું કહ્યું કે હમણાં રસોઈની જરૂર નથી, અમારા સંતોને તો ખીચડી જમવા મળશે તો પણ રાજી છે, હમણાં મંદિરની સેવાની જરૂર છે, તમારે જે સેવા કરવી અહીંયા કરો. તમે જીદ કરી, નહીં મહારાજ મારું નિયમ છે. શું નિયમ છે? પિતામહ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી હતી, શું? કે હું હસ્તિનાપુરની રક્ષા કરીશ. લો, ધર્મની રક્ષાની નહીં, પ્રતિજ્ઞા શેની હતી? હસ્તિનાપુરની. પછી ત્યાં દુર્યોધન બેઠો હોય તોય ભલે. લો, આ કયો સત્સંગ થયો? વ્યવહાર પ્રધાન. કયો સત્સંગ થયો? સમય આવે ત્યારે પોતાનું ધાર્યું, પોતાનું મન, પોતાનું માન, પોતાની ઈચ્છા એને જતી ન કરી શકે. કેવી પ્રેરક કથા છે! તમે રસોઈ આપવા ગયા, મહારાજે ઘણું કહ્યું, તેમ છતાં તમે લાડવાની રસોઈ કરાવી. એટલું જ નહીં, તમે કહ્યું મહારાજ તમને ને સંતોને જમાડવા છે. મહારાજે કહ્યું કે આટલા બધા મારા પાર્ષદો છે એનું શું? ના ના મહારાજ, પાર્ષદો તો જાજા, હમણાં સેવા કરવા કેટલા એવા, તમે એમાં પાછું ધાર્યું કર્યું. મહારાજની રસોઈ સાધુની રસોઈ, પણ પાર્ષદોની, મહારાજનું મોઢું કાળું પડી ગયું. તમે એક પ્રતિષ્ઠિત શ્રીમંત હતા, ભગવાને પોતાનું ધાર્યું જતું કર્યું. સારું, તમે રાજી થાવ એટલે રસોઈ સંતો પૂરતી કરી, મહારાજ પૂરતી કરી. તમે આગ્રહ કર્યો, મહારાજ બીમાર હતા છતાં પીરસવા આવ્યા, મહારાજ પીરસો, સંતોને પીરસો. પણ મહારાજને એમ થયું કે આ સાધુઓ લાડવા જમે અને સેવા કરનારા પાર્ષદો એ ભૂખ્યારે કેમ ચાલે? મહારાજ પીરસતા હતા પણ રાજી થઈને નહીં, ઉદાસ થઈને એમણે પરચો પૂર્યો કે સંતોને પીરસ્યા પછી લાડવા એટલા ને એટલા વધ્યા, તમને બધા પાછા આપ્યા ત્યારે તમે કહ્યું કે મહારાજ આ લાડુ હવે પાર્ષદોને જમાડો. ત્યારે મહારાજ રાજી થયા, પાર્ષદોને જમાડ્યા, પાર્ષદો પણ રાજી થયા. પિતાજી તમે સેવા કરી પણ સમજણ સાથે નથી કરી, મહિમા સાથે નથી કરી, અને તે દિવસથી નહીં આજ દિવસ સુધી તમારો સ્વભાવ એ જ છે. જો સેવા કરવાથી શાંતિ મળતી હોય, જીવા બાપુએ સેવા નહોતી કરી? ક્યાં ભૂલ પડે છે જુઓ, આ પંક્તિ સાંભળવા જેવી છે. ધન્ય ધન્ય શિવલાલ શેઠને, હતા ખૂબ સાવધાન, બાપ કરતા પણ બમણા, રાજી કર્યા ભગવાન, રાજી કર્યા ભગવાન. આપણે ભગવાનને રાજી કરવાનું ભૂલી જઈએ છીએ, સાધુને રાજી કરવાનું ભૂલી જઈએ છીએ. આપણા પૂજ્યપાદ ગુરુદેવનો સંકલ્પ છે કે હવે મારા શ્વાસ, મારો સમય લોયા માટે વાપરવો છે. આપણે બધા ભક્તોએ, સંતોએ પણ સંકલ્પ કર્યો કે હવે બસ આપણે પણ ગુરુજીના સંકલ્પમાં આપણો સંકલ્પ ભેળવી દેવો છે. આ સાચો રાજીપો, આ સાચી કમાણી હે. માણસ જ્યારથી મનનું ધાર્યું કરવા મળ્યો ને, મુક્તાનંદ સ્વામીની પંક્તિ યાદ આવે, હા, તવ મૂર્તિ અરુ વચન તુમારો, તવ મૂર્તિ અરુ
આદર કરે ના મન હમારો, અનાદર કરે ના મન હમારો, મન કો ધાર્યો હોવે ન કબહુ, મન કો ધાર્યો હોવે ન કબહુ. બોલો બોલો. મન કો ધાર્યો હોવે ન કબહુ, મન કો ધાર્યો હોવે ન કબહુ, તુમ્હારો ધાર્યો હોવે સબહુ, તુમ્હારો ધાર્યો હોવે સબહુ, તુમ્હારો ધાર્યો હોવે સબ હું, તુમારો ધાર્યો હોવે સબ હું. હે પ્રભુ, અમારા મનનું ધાર્યું કશું ના થાય. ભગા દોશીને પોતાની ભૂલ સમજાણી, અપાર પશ્ચાતાપ થવા લાગ્યો. સાગરની હમણાંની આવેલી વાત, જેના ઉપર ભગવાનની કૃપા થાય એને જ પોતાની ભૂલ દેખાય છે. હરિકૃપા જબ હોવત હે તબ સુજત અપની ભૂલ. ભગવાનની કૃપા થાય ને એને પોતાની ભૂલ દેખાય. ભગા દોશીને પશ્ચાતાપ થયો. ભૂલ દેખાવી એ પણ બહુ મોટી વાત છે, પણ શ્રીજી મહારાજ તો ધામમાં જતા રહ્યા હતા, હવે શું કરવું? શિવલાલભાઈએ કહ્યું, પિતાજી હજી મોડું નથી થયું. મહારાજે પોતે ગોપાળાનંદ સ્વામીને પોતાના સ્થાને પધરાવ્યા છે, ચાલો આપણે સ્વામી પાસે જઈએ, સ્વામીને રાજી કરીએ, સ્વામીને જેમ રૂચિ હોય જેમ ગમતું હોય એમ કરીએ, એમાં પણ મહારાજ રાજી છે. આવ્યા છે સ્વામી પાસે, હાથ જોડીને વિનંતી કરી, સ્વામી તમે કહો તેમ કરવું છે, તમે કહો તો રસોઈ આપીએ, તમે કરો તો કહો તો સેવા કરીએ, તમે કહો એ અમારે કરવું છે. આપણે ઘણી વાર હરિભક્તોને ટકોર કરીએ છીએ કે તમે કોઈ પણ સેવા કરતા પહેલા એકવાર સંતોને પૂછી લો, સ્વામી મારે સેવા કરવી છે, તમે કહો એમ કરીએ. ઘણા પૂછવા પૂછવા ન માને, અમારા પૈસાને અમારે આપવામાં પૂછવાનું શું સ્વામીને, લો. આવા પણ હોય છે ઘણા, તો ઘણા એવી જીત કરતા હોય, સ્વામી અમે અમે જેમ કીધું ને એમ તમે કરો, આજે તમે માલપુડાની રસોઈ કરો તો અમારે રસોઈ આપવી છે. હવે રાજી કોને કરવા છે, સ્વામીને કે પોતાને? અઘરું છે આ સત્સંગમાં આ સમજણ આવીને, એ જ અઘરી છે. ગોપાળાનંદ સ્વામીને પ્રાર્થના કરી, સ્વામી કહે, સ્વામીએ કહ્યું, સ્વામી જાણતા હતા કે વર્ષમાં ચાર વાર રસોઈ આપવા આવે છે. સ્વામીએ કહ્યું કે ભગા ભાઈ, તમારી ઈચ્છા છે ને આપણે રસોઈ આપીએ સંતોને, સારું સ્વામી, એમાં પણ તમારી જે ઈચ્છા હોય, હમણાં ઉનાળાનો સમય છે, કેરીનો રસ બનાવીએ, સારું સ્વામી, કેરીના રસની રસોઈ થઈ. ભગાભાઈ દોશી અને નાના શિવલાલ બધા દર્શન કરે છે, રસોઈ તૈયાર થઈ. સ્વામી બ્રહ્મચારી જ્યાં રસોઈ કરતા હોય ને ત્યાં એવા મહાપુરુષાનંદ બ્રહ્મચારીએ એક કોઠી ભરીને રસ તૈયાર કરેલો. સ્વામી આવ્યા જાણીને મહાપુરુષાનંદજી દોડતા દોડતા આવ્યા, સ્વામી સ્વામી આ રસ તમે પ્રસાદીનો કરો, આને હાથ ડાડો. ગોપાળાનંદ સ્વામી એટલા બધા રાજી થયા, ભગા દોશી દૂર ઉભા ઉભા દર્શન કરે છે, ગોપાળાનંદ સ્વામીએ હાથ અડાડ્યો નહીં, આખો હાથ બાવડા સુધી, કોઠીની અંદર તળિયા સુધી હાથ નાખ્યો. ભગાભાઈ દોશીની આંખમાં પાણી આવી ગયું, અહો સ્વામી તમે કેટલી કૃપા કરી. મહાપુરુષાનંદજી પણ રાજી થયા કે સ્વામીએ રસોઈ ઘણાની લીધી છે, પણ આવી રીતે રસોઈ કોઈની સ્વીકારી નથી, આજની રસોઈમાં સ્વામીનો રાજીપો હતો, રસ નહોતો, આજે રાજીપો હતો. હા, તળિયા સુધી આમ હાથ નાખેલો, હાથ સ્વામીએ બહાર કાઢ્યો. ભગાભાઈ દોશી જોઈ રહ્યા, મહાપુરુષાનંદજી દોડ્યા, સ્વામીનો આખો હાથ લૂછી એક પાત્રમાં રસ ભરી લીધો અને સ્વામીને કહ્યું, સ્વામી આજે તમે ખૂબ દયા કરી, આજે તમે અતિ રાજી દેખાઓ છો. ત્યારે સ્વામી કહે, ભગાભાઈ દોશીની રસોઈ હોય, શ્રીજી મહારાજ હતા ત્યારથી એમને નિયમ છે ચાર વાર સાધુઓને મહારાજને બધા મુક્તોને જમાડવાનું, યાવત જીવન એમણે નિયમ રાખ્યો છે, આવા નિયમધારી ભક્તોને તાળીઓથી વધાવીએ. સ્વામીનો રાજીપો નિયમની સાથે સમજણ ભળીને એમાં હતો.
ઘણી બધી લાંબી કથાઓ છે, આપણે ટૂંકમાં આ બધી કથાઓ આ બધા પ્રસંગો શ્રવણ કરીએ છીએ. આવી રીતે શિવલાલભાઈ દ્વારા એમના પિતાજી ભગાભાઈ દોશી એમની સમજણ પરિપક્વ બની. મોટે ભાગે આપણે સાંભળીએ છીએ પિતા દ્વારા પુત્રમાં આવતું હોય, પણ અહીંયા શું થયું? પુત્ર દ્વારા પિતાની સમજણ પાકી થઈ, બાપ કરતા બેટા સવાયા નીકળ્યા. શિવલાલભાઈની સમજણ એવી અદ્ભુત અને એવી અલૌકિક હતી, શું એની વાત કરવી. સત્સંગના એવા અનેક પ્રસંગો છે, અનેક પ્રસંગો છે. શિવલાલભાઈ ઘણી વાર કહેતા, કમોદ હોય ને એમાંથી ફોતરા ઉખડી જાય ને ત્યાર પછી એ કમોદ રાંધવા લાયક અને ખાવા લાયક થાય. કમોદને ફોતરા સાથે ખાઈ શકાય, રાંધી શકાય? કમોદમાંથી ફોતરા નીકળે, ચોખા બને, એને બાફી રાંધી વાપરી શકાય. બસ એવી જ રીતે આપણી સેવા તો સેવા જ છે, આપણી ભક્તિ તો ભક્તિ જ છે, આપણે ધર્મ પાળીએ ધર્મ જ છે, પણ આપણી ભક્તિમાં આપણી સેવામાં ફોતરા વળગ્યા છે. કેના? અહંકારના, આસક્તિના, સ્વાર્થના. ઘણીવાર સેવા કરીએ સ્વાર્થે કરીને કરતા હોઈએ, અહંકારે કરીને કરતા હોઈએ. અહંકારનું આસક્તિનું ફોતરું ઉતરે ને ત્યાર પછી આપણી સેવા મહારાજને ગમે એવી થાય. અહમ અને મમત્વ એ નીકળે ને ત્યાર પછી જ આપણી ભક્તિ ભગવાનને રાજી કરે એવી થાય. ભક્તિ કરનારા ઘણા બધા થયા, પણ જેની ભક્તિ ભગવાનને સ્પર્શી ગઈ હોય, ભગવાનને ભાવી ગઈ હોય, એવા ભક્તો બહુ ઓછા થયા છે. એવા ભક્તોમાં મોખરે હોય તો દાદા ખાચર, એવા ભક્તોમાં મોખરે હોય તો પર્વતભાઈ, એવા ભક્તોમાં મોખરે હોય તો ઝીણાભાઈ, અને એવા ભક્તોમાં મોખરે હોય તો શિવલાલભાઈ શેઠ. આપણે એવા થવાનું છે, એવા હે રાજીપો એમાં છે. મુક્તાનંદ સ્વામીની કેવી સરસ મજાની આ પંક્તિ, રોજ યાદ રાખવા જેવી છે. જીવનમાં યાવત જીવન આ પંક્તિ સંભાળવા જેવી છે. એટલા બધા પ્રસંગો છે, ટૂંકમાં થોડા થોડા પ્રસંગો આપણે આચમનની જેમ કરી લઈએ. આ જીવન તો એટલું સાગર જેવું દિવ્ય છે ને, મેં કહ્યું ને તમે હમણાં, હરિ વસે હરિજનમાં ત્યાંથી કરે પ્રકાશ. ભગવાન પોતાના સંતોમાં ને પોતાના ભક્તોમાં રહે છે. કેવી રીતે રહે છે, શું કામ કરે છે? ગુણાત્યાનંદ સ્વામી કહે, મૂર્તિ દ્વારા દર્શન આપે છે, સાધુ દ્વારા વાતો કરે છે. હરિ વસે હરિજનમાં ત્યાંથી કરે પ્રકાશ, સંતો રૂપે રહે હરે ભક્તોની પૂરે આસ, ભક્તોની પૂરે આસ. ભગવાન સંતોમાં રહીને ભક્તોની આશાને પૂરી કરે છે. મહારાજ મૂર્તિમાં પ્રગટ છે, સાધુમાં પ્રગટ છે, શાસ્ત્રોમાં પ્રગટ છે, આ સત્સંગમાં પ્રગટ છે. એકવાર ગોપાળાનંદ સ્વામીના પ્રેમમાં પ્રિય બે ગામ હતા. ગોપાળાનંદ સ્વામી વધારેમાં વધારે મહારાજ ધામમાં ગયા પછી ગઢપુરમાં રહેતા, વડતાલ પણ રહેતા, પણ એ સિવાય બે ગામ, એક બોટાદ અને બીજું ઉમરેઠ, આ બે ગામ સ્વામીના અતિ પ્રિય હતા. આ બંને ગામમાં આજે પણ સ્વામીની અતિ સ્મૃતિઓ ભરી પડી છે. આ બંને ગામોમાં બંને ધરતી એટલી પ્રતાપી છે, આજે પણ ત્યાંના પરચાઓ, આજે પણ ત્યાંના ઇતિહાસો સોનાના અક્ષરે લખી શકાય એવા ઇતિહાસો છે. ગોપાળાનંદ સ્વામી ઉમરેઠમાં હતા. ઉમરેઠમાં સ્વામીએ શારીરિક સૂત્ર, એટલે કે ભગવાન વ્યાસે લખેલું જે શારીરિક ભાષ્ય છે, એના ઉપર સ્વામીએ સૂત્ર લખ્યું હતું. એના ઉપર સ્વામીએ ભાષ્ય લખ્યું, સૂત્રાર્થદીપ એનું નામ હતું. વિક્રમ સંવત 1907ની આ વાત છે. થોડી થોડી વાતો આપણે ટૂંકમાં લઈએ છીએ એટલા માટે. 1907ની સાલમાં સ્વામીએ ઉમરેઠમાં આ મહાન કાર્ય પૂરું કર્યું. મહારાજની ઈચ્છા હતી. એક વૈદિક પરંપરા એવી છે કે આપણો ધર્મ
વૈદિક છે પુરવાર કરવા માટે આપણે જે માનીએ છીએ એ વૈદિક છે, શાશ્વત છે, સનાતન છે, સિદ્ધ કરવા માટે એક શાસ્ત્રીય પરંપરા છે ભગવદ્ ગીતા, ઉપનિષદ અને વ્યાસ સૂત્ર. એના ઉપર ભાષ્ય કરવું કમ્પલસરી છે. એના ઉપર ભાષ્ય કરી પોતાનો મત પ્રતિપાદિત કરી પુરવાર કરવું પડે કે આ મત સાચો છે, તો જ વિદ્વત જન માન્ય બને, તો જ એ વૈદિકત્વને સ્થાનને યોગ્ય બને. શ્રીજી મહારાજની ઈચ્છા હતી એટલે ગોપાળાનંદ સ્વામીએ ભાષ્ય ઉમરેઠમાં રહીને પૂરું કર્યું. મુક્તાનંદ સ્વામીએ બ્રહ્મસૂત્ર ઉપર ભાષ્ય કર્યું છે, ગોપાળાનંદ સ્વામીએ કર્યું છે, ગીતાજી ઉપર ગોપાળાનંદ સ્વામી ભાષ્ય કર્યું છે, ઉપનિષદ ઉપર ગોપાળાનંદ સ્વામીએ ભાષ્ય કર્યું છે. આ ત્રણ ગ્રંથને વૈદિક પરંપરામાં પ્રસ્થાનત્રય કહેવામાં આવે. શું કહેવામાં આવે? પ્રસ્થાનત્રય. સ્વામીએ ભાષ્ય પૂરું કર્યું. સ્વામીના હૃદયમાં અપાર આનંદ હતો, અપાર આનંદ હતો. મહારાજની ઈચ્છા આજે પૂરી થઈ, મહારાજનો સંકલ્પ આજે પૂરો થયો. એ અરસામાં શિવલાલભાઈ સ્વામીના દર્શન કરવા માટે વડતાલ આવ્યા. ખબર પડી સ્વામી વડતાલ નથી, હમણાં ઉમરેઠ છે. સ્વામીને શોધતા શોધતા ખોળતા ખોળતા દર્શન કરવા માટે ઉમરેઠ પહોંચે. આ બાજુ સ્વામી આ ગ્રંથ પૂરો કર્યો છે, શિવલાલભાઈ અચાનક આવ્યા. યોગ્ય સમયે ભગવાન યોગ્ય વ્યક્તિને મોકલતા હોય. સ્વામીના હૃદયમાં આનંદ છે કે કેટલું મોટું કાર્ય પૂરું થયું, મારે આ ગ્રંથનું પૂજન કરવું છે. આ મહારાજનો સંકલ્પ પૂરો થયો, મહારાજના સંકલ્પને વધાવો છે. સ્વામીના મનમાં ઘણા બધા સંકલ્પ ભાવ છે. એ સમયે શિવલાલભાઈ શેઠ આવ્યા, દંડવત કરવા લાગ્યા. સ્વામીને પણ આશ્ચર્ય થયું. સ્વામી તો સમર્થ હતા, અંતર્યામી પણ હતા, પણ સ્વામીએ એમ જાણ્યું મહારાજની ઈચ્છાથી આવ્યા છે. શિવલાલભાઈએ કહ્યું કે સ્વામી ઘણા દિવસે દર્શન થયા, ખૂબ મોટી કૃપા કરી તમે. સ્વામી મારી ઈચ્છા છે તમે કહો તે સેવા કરવી છે કંઈક. સ્વામીએ કહ્યું આ ગ્રંથ પૂરો થયો, અમારે પૂજનોત્સવ કરવો છે, આ ગ્રંથનું ભાવ પૂજન કરવું છે, બધા સંતોને જમાડવા છે, બધા સંતોનું પૂજન કરવું છે. શિવલાલભાઈ કે સ્વામી તમારી ઈચ્છા હોય એ પ્રમાણે તમે ઉત્સવ કરો. બધા સંતોને ભેગા કર્યા. શિવલાલભાઈ શેઠે ગ્રંથનું પૂજન કર્યું. કંકુથી, ચોખાથી, પુષ્પના હારથી સ્વામીનું પૂજન કર્યું, સંતોનું પૂજન કર્યું. એક એક સાધુની પૂજા કરતા જાય, વસ્ત્ર ઓઢાડતા જાય, ચંદનની અર્ચા કરતા જાય. આ દિવ્ય દર્શનમાં હરિભક્તો એવા તન્મય થયા, એવા તન્મય થયા, વાતાવરણ એવું બની ગયું. ગઈકાલે આપણે દીપોત્સવ કર્યો મહારાજનો, દીવડાઓ ઝગમગ ઝગમગ થતા હતા. મહારાજની મૂર્તિના ગાલ, મહારાજની મૂર્તિમાંથી તેજ, ચારે બાજુ અંધારું હતું ને એક મહારાજની મૂર્તિ, બીજા દીવા, બીજા કશું કશું નહોતું. બોલો, એ જેણે જેણે દર્શન કર્યા ને એ બધા હરિભક્તોના હૃદયમાં આખા વર્ષ સુધી આ પીવડા મહારાજના દર્શન રહેવાના છે, આખું વર્ષ સુધી. કેવા દર્શન હતા જો તો ખરા. અરે સંતોને તાળીઓથી વધાવીએ, આ યુવાનોને તાળીઓથી વધાવીએ. આ ઉત્સવો કરવાને એ આપણે અડધો કલાકમાં ઉત્સવો કરતા હોઈએ, પણ એની તૈયારી કરવા માટે કેટલા કલાકો સંતો ખર્ચી નાખતા હોય, કેટલા કલાકો. અને મહારાજે ફટાકડાએ ફોડ્યા તોડ્યા, જોયું ને કાલે. તો ભગવાનની ઈચ્છા છે, એને જે કરવું હોય તો કરે, આપણે તો કશું ચાલે એવું છે. ગોપાળાનંદ સ્વામીને સંતો બધાની અર્ચા કરી, વસ્ત્ર ઓઢાડ્યા, શિવલાલભાઈ દંડવત કરે છે. શિવલાલભાઈને મહારાજની મૂર્તિની સ્મૃતિ થઈ, મહારાજ યાદ આવ્યા. મહારાજની મૂર્તિ સંભાળતાની સાથે એમની આંખોમાં જળજળી આવી ગયા. એમને એમ થયું જો શ્રીજી મહારાજ હોત તો મહારાજની પણ હું આવી રીતે સ્વામીની સાથે પૂજા કરત. આજે મહારાજનો સંકલ્પ આજે પૂરો થયો છે. મોહનજીને એ મળવાને ભૂધરજીને એ ભેટવાને તલસે છે મારું મન. મહારાજની મૂર્તિ એવી યાદ આવી, શિવલાલભાઈની આંખોમાં આંસુ આવી ગયા. અંતર્યામી ગોપાળાનંદ સ્વામીએ સંકલ્પ જાણી લીધો. એ સમયમાં કેશવદાસજી કરીને સંત હતા, સ્વામીના શિષ્ય, એને સમાધિ થઈ. સમાધિમાં અક્ષરધામમાં ગયા, અક્ષરધામમાં દિવ્ય દર્શન કર્યું. સ્વામી સમાધિમાંથી પાછા આવ્યા. સ્વામીએ પૂછ્યું કેશવદાસજી ક્યાં ગયા હતા? સ્વામી
તમારી કૃપાથી સમાધિ થઈ, અક્ષરધામના મેં દર્શન કર્યા. શિવલાલ ભાઈ, સંતો ને ભક્તો બધા સાંભળે, શું જોયું અક્ષરધામમાં? સ્વામી, અક્ષરધામમાં મેં મહારાજને, સંતોને, મુક્તોને બધાના દર્શન કર્યા. પણ સ્વામી, મને આશ્ચર્ય થયું. શું? અત્યારે સ્વામી, તમારા કપાળમાં જેવી અર્ચા છે ને ચંદનની, એવી જ અર્ચા, એવો જ કુમકુમનો ચાંદલો, એવા જ ચોખા, અરે સ્વામી, તમારા ખંભા ઉપર જેવું વસ્ત્ર ઓઢાડેલું છે ને, આવું જ વસ્ત્ર મહારાજને અક્ષરધામમાં પણ ઓઢાડેલું મેં હમણાં નિહાળ્યું. શિવલાલભાઈને એમ થયું, ઓહો, પૂજા તો મેં આલોકમાં કરી છે, પૂજા તો મેં ગોપાળાનંદ સ્વામીની કરી છે, અને મારી આલોકની પૂજા અક્ષરધામમાં મહારાજ સુધી પહોંચી ગઈ. આ સંત અને ભગવાનની એકતાના દર્શન ઉમરેઠમાં. એ સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રી મુખે કહે ભગવંત રે. સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રી મુખે. તાળી પાડી ને બધા બોલો ભગવંત રે. વાહ, તાળી પાડી. સંત હું ને હું તે વળી સંત રે, એમ શ્રી મુખે કહે ભગવંત. સંત હું ને હું તે વળી સંત રે, એમાં શ્રી મુખે કહે ભગવંત રે. સંત માન જો મારે મૂર્તિ રે, સંત માન જો મારી મૂર્તિ રે. હો હો, સંત માન જો મારી મૂર્તિ રે, સંત માન જો મારી મૂર્તિ રે. તેમાં ફેર નથી એક રતિ રે, તેમાં એક રતિ રે, હે તેમાં ફેર નથી એક રતિ રે, તેમાં ફેર નથી એક રતિ રે. કેશવદાસજી વાતો કરે છે, શિવલાલભાઈના હૃદયમાં અપાર ભાવ ઉમટ્યો છે, આંખો ભીની થઈ છે, ગંગા ને યમુના જેવી આંખોમાંથી ધારા વહેવા લાગી છે. અહો, મારી ઈચ્છા પૂરી થઈ. ગોપાળાનંદ સ્વામી દ્વારા મારી સેવા અક્ષરધામમાં મહારાજે સ્વીકારી. અરે સ્વામી, અક્ષરધામના એકે એક મુક્તો, ચંદનની આવી અર્ચા, આવી રીતે વસ્ત્ર ઓઢાડ્યું છે, અક્ષરધામના એકે એક મુક્તોની પૂજા થઈ ગઈ. પણ સ્વામી, એક આશ્ચર્ય જોયું. શું? બોલો ને સાધુ. બધાની પૂજા અર્ચા મેં જોઈ, મુક્તાનંદ સ્વામીની પૂજા અર્ચા કશું નહોતું. સ્વામીના કપાળમાં અર્ચા પણ નહોતી, ચાંદલો પણ નહોતો. સ્વામી, મને સમજાણું નહીં, આવું કેમ? ગોપાળાનંદ સ્વામીએ શું પરચાઓ પૂર્યા જુઓ. આ સત્સંગના પાયા નાખ્યા રામાનંદ સ્વામીએ, પોષણ કર્યું ભગવાન શ્રીહરિએ, અને જતન કર્યું આ ગોપાળાનંદ સ્વામી જેવા મોટા મોટા મુક્તોએ. હા, આજે પૂજ્યપાદ ગુરુજી પણ છે ને, આ સત્સંગની ઇમારતનું જતન કરે, તાળીઓથી વધાવો. આવું જતન કોણ કરી શકે? કેશવદાસજીએ પૂછ્યું, મુક્તાનંદ સ્વામીની પૂજા પણ નહોતી, અર્ચા પણ નહોતી, વસ્ત્ર પણ નહોતું. સ્વામી, કેમ એવું થયું? મને સમજાણું નહીં. અંતર્યામી છે ગોપાળાનંદ સ્વામી, પણ સ્વામીને કંઈક વાત સંતોને સમજાવી છે, કંઈક વાત હરિભક્તોને સમજાવી છે, અને કંઈક વાત શિવલાલ શેઠને પણ સમજાવી છે. સ્વામીએ સભામાં ચારે બાજુ નજર કરી સ્વામી બોલ્યા, એટલા માટે કારણ કે મુક્તાનંદ સ્વામીના સેવક શાંતાનંદજી કેમ દેખાતા નથી? એની પૂજા બાકી છે. મુક્તાનંદ સ્વામીના સેવક શાંતાનંદજી, એમની સેવા બાકી છે, પૂજા બાકી છે, તો સ્વામી સુધી પૂજા કેમ પહોંચે? જાઓ સંતો, તપાસ કરો. ખબર પડી કે સ્વામી સ્નાન કરવા ગયા હતા, એટલે સ્વામીએ પૂજન ઉત્સવમાં હાજર નહોતા રહ્યા, એટલે સ્વામીની પૂજા બાકી હતી. સ્વામી કે બેસો, સ્વામી આવી જાય એટલે બોલાવો. શાંતાનંદજી આવ્યા. શાંતાનંદજીનું પૂજન ખૂબ ભાવથી, જાણે કે મુક્તાનંદ સ્વામીનું પૂજન થાય છે એમ માનીને પૂજન કરાવ્યું. ફરીવાર સ્વામીએ કહ્યું, કેશવદાસજી હવે ફરી સમાધિ કરી અક્ષરધામમાં જઈને જોઈ આવો. મહારાજની પૂજા થાય, પણ મુક્તાનંદ સ્વામીની પૂજા ન થાય તો પૂજા અધૂરી કહેવાય. કેશવદાસજી સમાધિમાં ગયા, ફરીવાર અક્ષરધામના દર્શન કરીને આવીને વાત કરી, સ્વામી
હવે મુક્તાનંદ સ્વામીના કપાળમાં પણ એવી જ ચંદનની અર્ચા, એવો જ કુમકુમનો ચાંદલો, એવા જ ચોખા અને એવું જ વસ્ત્ર ઓઢાલેલું અમે જોયું. શિવલાલભાઈને પણ સંતોષ થયો, સ્વામી પણ રાજી થયા અને આખી સભામાં બધાને સમજાઈ ગયું શું સાધુની પૂજા ભાવથી કરે છે ને એની પૂજા ભગવાન સ્વીકારે છે. સંત બોલે તે ભેળો હું બોલું રે, સંત ન ભૂલે હું એ ન ભૂલું રે, સંત બોલે કાળી પાડીને બોલું રે, સંત ન ભૂલે હું એ ન ભૂલું રે. આટલા ભક્તો આવી તાળી, આજે છેલ્લો દિવસ છે, તાળી પાડી લેશો વાંધો નહીં આવે. સંત બોલે તે ભેળો હું બોલું રે, સંત ન ભૂલે હું એ ન ભૂલું રે, સંત બોલે તે ભેળો હું બોલું રે, સંત ન ભૂલે હું એ ન ભૂલું રે. સંત વાત ભેળે કરું વાત રે, સંત વાત ભેળી કરું વાત રે, હો હો વાત ભેળે કરું વાત રે, સંત વાત ભેળી કરું વાત રે, એમ સંત માં છું સાક્ષાત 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 રે. અહો શું ધન્ય છે આ સત્સંગના, કેવા પ્રગટ પરચાઓ છે, કેવા પ્રસંગો છે. ગોપાળાનંદ સ્વામીની પૂજા આલોકમાં થાય ને અક્ષરધામમાં મહારાજની પૂજા થાય, સંત અને હું એક છું, આવા તો એક નહીં બે નહીં આ સંપ્રદાયના અનેક પ્રસંગો છે. પણ શિવલાલભાઈની કથા દ્વારા સ્વામીએ સાક્ષાત બધાને અનુભવમાં લાવી દીધું કે આ લોકમાં ભાવે કરીને સાધુની જેણે પૂજા કરી છે ને અક્ષરધામમાં મહારાજની પૂજા એણે કરી લીધી છે. વિચારો, તાળીઓથી વધારો. અમારા ભૂપેન્દ્રભાઈએ દિવાળીના દિવસોમાં મહારાજને વાઘા પહેર્યા, પિયુડા ઘનશ્યામ મહારાજને, એટલું નહીં અક્ષરધામમાં ઘનશ્યામ મહારાજે પણ એવા જ વાઘા પહેર્યા છે દિવાળીના દિવસોમાં. આ નાની વાત નથી, આ દિવ્ય દ્રષ્ટિની વાતો છે. આ સમજ આ ગ્રંથમાંથી સમજવાનું એ છે, આ દિવાળીના દિવસોમાં કેટલા ભક્તોએ પ્રેમથી સંતોને રસોઈ આપી છે, ખૂબ પ્રેમથી, ખૂબ ભાવથી. કેટલા ભક્તોને યાદ કરું આજે, પણ જેટલા ભક્તોએ સાધુને પ્રેમથી રસોઈ આપી છે ને, તમારી રસોઈ પૂજ્યપાદ ગુરુજીએ જમી લીધી, તમારી રસોઈ અક્ષરધામમાં મુક્તાનંદ સ્વામીએ પણ જમી લીધી, આ બધા મુક્તાનંદ સ્વામીના સાધુઓ છે. શાંતાનંદજીની પૂજા થઈ, કેશવદાસજી સ્વામીએ સભામાં વાત કરી, શિવલાલભાઈના હૃદયમાં અપાર શાંતિ વળી. કારણ કે હરિ વસે હરિજનમાં ત્યાંથી કરે પ્રકાશ, સંતો રૂપે રહે હરે ભક્તોની પૂરે છે આસ, ભક્તોની પૂરે છે આસ. મુક્તાનંદ સ્વામી શું કહે છે, એસે મેરે જન એકાંતિક તેહી સમ ઓરન કોય. અમારા વેદાંત ભગત એવા સરસ તબલા વગાડે ને, પણ એમને હમણાં નવું તબલું મળ્યું છે એક પાછું, જો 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 આમ જો એને વગાડવું છે ને તમે. એસે મેરે જન એકાંતિક તેહી સમ ઓરન કોય, મુક્તાનંદ કહત યું મોહન મેરો હી સર્વસ્વ સોય, મેરો હે સર્વસ્વ સોય. મુક્તાનંદ સ્વામી એમ કહે છે, ભગવાન એમ કહેતા, સાધુ મારો એકાંતિક જન એ મારું સર્વસ્વ છે, એ મારું હૃદય છે. મુક્તાનંદ સ્વામીના પદો આપણે સાંભળ્યા છે, નારદ મેરે સંત સે અધિક ન કોઈ, કમલા મેરી કરત ઉપાસન, કમલા લક્ષ્મી મારી અર્ધાંગના છે, મારી પત્ની છે, મારી ઉપાસના ભક્તિ સેવા કરે છે, મેં છાતીમાં વક્ષસ્થળમાં વાસ આપ્યો છે, છતાં પણ એ લક્ષ્મી કરતા પણ મારા સાધુ અધિક છે, મારા પ્રાણ કરતા પણ પ્યારા છે. વિચાર તો કરો કેટલો મહિમા મહારાજે, તાળીઓથી વધાવો. આ મુક્તાનંદ સ્વામીનો મહિમા નહીં, ગુણાત્યાનંદ સ્વામીની પહેલી જ વાત, મહિમા જેવું બીજું કોઈ સાધન નથી. વચનામૃતમાં મહારાજ એમ કહે, મહિમા એ આ સત્સંગનો પાયો છે,
રે પૂજ્યપાદ ગુરુજીના શબ્દોમાં કહેવું હોય તેમ કહી શકાય. હમણાં જ બ્રહ્મસત્રની અંદર ગુરુજીએ વાત કરી હતી, ઘણી વાર ગુરુજી આ વાત કરે છે. મૂળજી ભગત એમ કહેતા, ગુરુજી વાત કરે છે, મૂળજી ભગત એમ કહેતા કે ગુરુજી મને સાધુમાં ભાવ હતો, સાચા કે ખોટા ગમે તેવા સાધુ હોય ને એટલે મને ભાવ થાય જ, દંડવત કરું, સેવા કરું. ઘણા ખોટાના પોટલા ઉપાડ્યા ને તો આજે સાચા સાધુ મળ્યા ને સાચા સાધુના પોટલા ઉપાડીએ છીએ. આ મહિમા વાળો જો. અને અમારા કંડારી ગામમાં આખું ગામ વકીલનું ગામ કહેવાય. કેવું ગામ કહેવાય? કંડારી ગામનું પાણી જેને પીધું હોય ને એ વગર સર્ટિફિકેટ વકીલ થઈ જાય. માફ કરજો બધા ઘણા બેઠા છે, રાજી દેજો બરાબર. પણ આ આ કંડારી ગામની છાપ આખા વડતાલ દેશમાં આવી હતી, આખા વડતાલ દેશમાં, કે કંડારી ગામનો માણસ એટલે વકીલ જ હોય. અને એ તમે બધા અનુભવ ના, અમે અમે અનુભવ કરેલો, અમને વધારે યોગેશભાઈ પાણી બહુ ઓછું પીધું છે એટલે બહુ નથી માગો. એમાં એવું ને, ઝાઝું પાણી પીવે એમાં ઝાઝા ગુણ આવે, ઓછું પીધું એમાં. એ ગામનું પાણી જ જુદું છે, ખબર નહીં ગમે તેમ હોય. મૂળજી ભગત એમ કે ઘણા બધા એવા મારા મિત્રો હતા, એટલી બધી પંચાયત કરે, એટલી બધી પંચાયત કરે, સાચા ખોટા, સાચા ખોટા જોવામાં ખોટાના ના ઉપાડ્યા ને તો સાચા સાધુ આજે મળ્યા ને તો એ સેવા નથી કરી શકતા ને પોટલા નથી ઉપાડી શકતા. વિચારો તમે, દુનિયામાં જીવવા માટેનું શ્રેષ્ઠ સૂત્ર છે મહિમાથી જીવો. બસ આપણા નિષ્કામ સ્વામી ઘણી વાર વાત કરે પ્રાપ્તિનો વિચાર. કયો વિચાર? થોડું જોરથી બોલો, કયો વિચાર? ગઈકાલે સંતોને ગુરુજી આશીર્વાદ આપ્યા નવા વર્ષના ઇન્ડિયાથી, એમાં ગુરુજી એ જ વાત કરી કે આપણે 100 રૂપિયા મેળવવા હોય, 100 રૂપિયા, કદાચ 100 રૂપિયા ન મળ્યા અને આપણને 75 મળ્યા, બરાબર, પછી આપણે 25 ન મળ્યા એના માટે રડવું જોઈએ કે 75 મળ્યા એના માટે આનંદ કરવો જોઈએ? બોલો તો ખરા. તમે બધા સમજો છો, બધા સમજો છો ને? તો વાલા ભક્તો, આપણે કદાચ એવી ઈચ્છા રાખ્યું કે આપણને ગોપાળાન સ્વામી જેવા પરચા બતાવે, બ્રહ્માંડની ગતિ ફેરવે એવા મળવા જોઈએ, ચાલો એવા ન મળ્યા, આ નિષ્કામ સ્વયં શ્રીજી સ્વયં મળ્યા તો ખોટું કે લાભ થયો? વિચાર તો કરો. સમજણ નથી આપણને, એ તકલીફ છે. બસ આપણે તો કેવું પરચા જોઈએ, લોટરી લાગી જાય ઘરે બેઠા બેઠા, હે ઘરે બેઠા બેઠા થાળી તૈયાર થઈને આવી જાય, બંગલો બની જાય મોટો, મિલિયન નો નહીં મોટું ભગત, અમારા વેદાંત ભગતને ફેરારી જોઈએ છે. આપણને કેવી પ્રાપ્તિ થઈ છે, બહુ ઊંડાણથી વિચારીએ ને, ખરેખર ખરેખર ઊંડાણથી વિચારીએ ને, શ્રીજી મહારાજના સમયમાં હરિભક્તોને જેવી પ્રાપ્તિ હતી ને એવી પ્રાપ્તિ અમેરિકામાં, અમેરિકામાં આ લોયાધામમાં આપણને થઈ છે, એવી પ્રાપ્તિ થઈ છે. કાલે સાંજે ઘણા બધા હરિભક્તો એની આંખમાં આંસુ આવી ગયા, ઘણા બધા હરિભક્તો રડી પડ્યા હતા. મેં જોયું હતું, દીવડાઓ ઝળહળતા હતા, ઝગમગ ઝગમગ થતા હતા, એક પછી એક હરિભક્તો નાચતા નાચતા મહારાજ માટે અલગ અલગ વિધવિધ અલંકાર આભૂષણ લઈને આવતા હતા. આપણે દર્શન કરતા હતા ને કાલે, શું અદભુત આ દર્શન હોય છે. આજનો માણસ અભાવમાં જીવે છે, આજનો માણસ કુભાવમાં જીવે છે. આખી દુનિયા એવી છે ને, જેવું વાતાવરણ એવું થઈ જાય, તમને ખબર છે ને, જેવું વાતાવરણ માણસને મળે ને એવું થઈ જાય. ભાગવતજીમાં એટલા માટે લખ્યું છે, ગુણાતાન સ્વામીએ પણ આ વાત, ગોપાળાન સ્વામીએ પણ આ વાત, આપણા અરે વચનામૃતમાં પણ આ વાત આવે છે જે હું બોલું છું, ભાગવતજીની મૂળ વાત છે. યશ્ચ મૂઢતમો લોકે યશ્ચ બુદ્ધે પરમ ગતઃ તાવ ઉભો સુખમે ધેતે ક્લિશ્યત્યંતરિતો જનઃ. આ દુનિયામાં બે માણસ સુખી રહી શકે, એક યશ્ચ મૂઢતમ લોકે કા અત્યંત મૂઢ હોય તે, એટલે કાંઈ જેને ખબર જ નથી એ સુખી રહી શકે, અને કાં જેને બધી ખબર હોય એ સુખી રહી શકે. બાકી બધા કેવા રે? બોલો, અસુખી રહે. સાચી વાત છે મોન્ટુ. હવે આપણે આ બે કેટેગરી છે, કાં જેને કશી ખબર નથી અને કાં જેને બધી ખબર છે, આપણે કેમ આવીએ? હવે તમને સમજાઈ ગયું કે આપણું
આપણી અશાંતિ કે અણસમજણ કે અસુખ એનું કારણ ક્યાં છે. અને આમાં ઘણા બધા, આ તો ભાગવતજીની વાત છે, લોકમાં ઘણા બધા બહુ સરસ કહે છે કે સુખી હોને કે લીએ યા તો બુદ્ધ બનના ચાહીએ યા બુદ્ધુ બનના ચાહીએ. જો બુદ્ધુ બન સકતા હૈ વો સુખી રહી સકતા હૈ. બુદ્ધુમાં સમજો ને તમે કે નથી સમજતા. એક મુંબઈના મોટા શેઠ હતા, આપી દઉં દ્રષ્ટાંત. મુંબઈના મોટા શેઠને છોકરોને બે આટા ઓછા. મોટા શેઠના છોકરાને આમ તો 98 ઓછા હતા, પણ કેટલા કહેવાય આપણે? બધું માપે જ વિચારીને જ કહેવાય ને. મોટા શેઠને ખોટું લાગે એવું કરાય નહીં આપણે. અને લગભગ તમે જોયું હશે ઘણા ઘરોમાં આવું હોય, બોલો. પણ તેમ છતાં આવો હતો તો એ છોકરો બાપાને તો વાલો એટ વાલો જ હોય. આ મોહ છે ભગવાનનો, ભગવાને ચડાવેલી કળ છે. 98 ઓછા આપણે તો બે જ કહેવાય. બાપાને એવો વાલો એવો વાલો. આમ નામ હતું નંદીશ, પણ બાપ નંદુ કહીને બોલાવે. નંદુ નંદુ આવ્યો. એની આંખો ત્રાસી, દોઢ આંખ હતી. કેટલી? બે પણ નહીં, એક પણ નહીં. નંદુ, હા બાપુજી. 25% જ મોઢામાંથી બોલે, 75% તો નાકમાંથી જ. આવો નંદુ. હા બાપુજી. બાપુજી પૂછ્યું, શું કરતો હતો? કે બાપુજી તમે કીધું છે એટલે છોડને પાણી પાતો હતો, પણ વરસાદ પડે છે. અરે બાપુજી મને ખબર તો પડે ને, છત્રી લઈને પાણી પાવા ગયો તો. બોલો કેવો સમજુ? હવે આ દુખી થાય. બાપાને એટેક આવે, પણ આને એટેક આવે ક્યારે? એટલે એક કેટેગરી એવી છે કે જે નંદુની કેટેગરી છે, અને બીજી કેટેગરી મુક્તોની કેટેગરી છે. બરાબર? ગમે તેવા શાસ્ત્રોમાં કેવી સરસ વાત લખી, જુઓ. યો નરસ્યતે પ્રિયમ પ્રાપ્ય નો દ્વિજેત પ્રાપ્ય ચાપ્રિયમ. ગમે તેવું આવે. યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મન્યતે નાધિકમ તતઃ યસ્મિન સ્થિતો ન દુઃખેન ગુરુણાપી વિચાલ્યતે. હેવિંગ વિચ હી ડઝ નોટ બી સેકન્ડ બાય ધ હેવીએસ્ટ ઓફ ધ સોરોઝ. દુનિયાનું મોટામાં મોટું દુઃખ, પર્વત જેવું દુઃખ આવી પડે, વાદળ ફાટી પડે, તો પણ એના મનમાં રંચ માત્ર પણ અસ્થિરતા ન આવે. કોઈ લેખકે સરસ લખ્યું છે, યાદ રાખવા જેવું છે, આ તો જીવનમાં લખી રાખવા જેવું છે. અસ્થિર મનના માનવીને રસ્તો ક્યાંય જડતો નથી, અને અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી, અને અસ્થિર મનના માનવીને, બોલો, રસ્તો ક્યાંય જડતો નથી. પ્રાપ્તિનો વિચાર કરીએ, આકાંક્ષા આકાંક્ષા આકાંક્ષા, એમાં ને એમાં માણસ પામવાની ઈચ્છામાં જે પામી ચૂક્યો છે એનો કેફ અને મહિમા પણ ગુમાવી દે છે. આપણને આવા મહારાજ અમેરિકામાં મળે, આવા સાધુઓ અમેરિકા. તમે તપાસ તો કરો, અમેરિકામાં મંદિરો છે, વંદન કરીએ. આપણે કોઈની ટીકા ટિપ્પણી નથી કરતા, ઘણા મંદિરો છે, પણ કોઈ મંદિરમાં 7 સાધુઓ રહેતા હોય, 7 સાધુઓ. આ લોયા ધામ એવું છે, 7 સાધુઓ છે. અને 7 સાધુઓ છે એમ નહીં, એક એક સાધુ પાછા કેવા, જેના દર્શન કરો, જે સાધુને યાદ કરો, જે સાધુના 2 ગુણ સંભાળો ને તો પણ અંતરના પાપ ટળી જાય એવા 7 સાધુઓ છે. તમે કોને વિચારો? હે, આ કોની કૃપા આપણા ઉપર? આપણા ઉપર કોની કૃપા છે? આ પૂજ્યપાદ ગુરુજીની કૃપા છે, એને તાળીઓથી. એ મોટા પુરુષની કૃપા. પ્રાપ્તિનો વિચાર જેને નથી ને. મુક્તાનંદ સ્વામી કેવી સરસ વાત કરી, એસે મેરે જન એકાંતિક તે સમ ઓર ન કોઈ. મારા એકાંતિક ભક્તો જેવી કોઈ કોઈ ભક્તની સ્થિતિ નથી. શું અદભુત વાતો છે. હરે વસે હરિજન માં ત્યાંથે કરે પ્રકાશ. ક્યાં વસે છે ભગવાન?
હરે વસે હરિજનમાં ત્યાંથે કરે પ્રકાશ સંતો રૂપે રહે હરે ભક્તોની પૂરે આસ ભક્તોની પૂરે આસ મૂર્તિ દ્વારા દર્શન આપે છે, સાધુ દ્વારા વાતો કરે છે. બાઇબલ પણ એમ જ કહે છે, એના શબ્દો થોડા જુદા છે, પણ અંતે દરેક શાસ્ત્રનો સિદ્ધાંત એ છે, ભગવાન પોતે વાત નથી કરતા, પણ પોતાના મુક્ત દ્વારા, મેસેન્જર દ્વારા જે કહેવું હોય એ આપણને બધું જ કહે છે. અત્યારે આપણને મહારાજ શું વાત કહેવા માંગે છે, પૂજ્યપાદ ગુરુજીએ જે વાત કરીને એ કહેવા માંગે છે, બસ એ વાતને ફોલો કરીએ આપણે. મહારાજની શું ઈચ્છા છે, મોટા પુરુષની જે ઈચ્છા છે મહારાજની ઈચ્છા છે. શ્રીજી મહારાજને ઘણી બધી ઈચ્છા હતી બોટાદમાં સત્સંગ વધે. ભગા દોશીને એક બે વાર ટકોર કરી, ભગા દોશીએ કહ્યું મહારાજ કોઈ સંતોને મોકલો તો સત્સંગ વધે. 500 સાધુની સભા સામે આંગળી ચીંધી મહારાજે કહ્યું, ભગા ભાઈ આ બધા સાધુ તમે જોઈ લો, તમારે જે સંત જોઈએ તે તમને આપ્યા, પણ બોટાદમાં સત્સંગ વધારો. અને ભગા દોશીએ ચારેય બાજુ સંતો પર નજર નાખી અને મુક્તાનંદ સ્વામીની પસંદગી કરી અને મહારાજને કહ્યું મુક્તાનંદ સ્વામીને મોકલો તો બોટાદમાં સત્સંગ થાય. આજે આપણને ગૌરવ થાય કે આપણા મહારાજ સમકાલીન સત્સંગમાં મોટું નામ બોટાદનું અને એના પાયા પણ મુક્તાનંદ સ્વામીએ નાખ્યા છે. હા, બહુ લાંબી કથા છે. મુક્તાનંદ સ્વામી ગયા સંતોના મંડળ સાથે બોટાદ. ભગાભાઈએ પોતાના 4 ઓરડા હતા એમાં 2 ઓરડા ખાલી કરી સ્વામીને ઉતારો આપ્યો, વચ્ચે પડદો બાંધ્યો, બીજા 2 ઓરડામાં પોતાનો પરિવાર રહે છે. 2 દિવસ પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે ભગાભાઈ અમે સાધુ છીએ, સંસારના ઘરમાં આ રીતે રહેવું અમને પસંદ નહીં. અમે તો ઝાડ નીચે પણ રહેશું, ગામની બહાર પણ રહેશું, તળાવની કિનારે પણ રહેશું, કારણ કે અમે સંતો બહાર હોય તમારા કોઈ ઘરના માણસ બહાર નીકળી પણ ન શકે, એ ઉચિત નથી. માટે અમને ગામની બહાર અથવા કોઈ જગ્યા તમને યોગ્ય હોય ત્યાં બહાર અમે ઉતારો કરીએ. ભગાભાઈને થયું અમે મકાનમાં સારી જગ્યામાં રહીએ અને સાધુ આમ ગમે ત્યાં રહે કેમ ચાલે. ગામમાં એક ગેબી બાવાજીની જગ્યા હતી, 125 વર્ષની ઉંમર હતી અને 50-60 એમના શિષ્યો હતા. અયોધ્યાના એ બાવાજી હતા. અયોધ્યાના એ બાવાજી ધૂણી ધખાવીને બધા તાપતા, પંચાગ્નિ તાપતા અને આવી તપશ્ચર્યા કરતા. બહુ મોટી એમની જગ્યા હતી. ભગા દોશીને એમની સાથે હેતપ્રીત હતું. ત્યાં ગેબી બાવાજીને વાત કરી, અમારા ગુરુજી પધાર્યા છે, મુક્તાનંદ સ્વામી એમનું નામ છે, ભગવાન સ્વામિનારાયણના મોટેરા સંત છે. ગેબી વૃદ્ધ જે બાવાજી હતા અતિ રાજી થયા, સ્વામિનારાયણ ઉનકા નામ તો મેને સુના હે, બહુત બડે ભગવાન હે, ઓર મુક્તાનંદજી ઉનકા ભી મેને નામ સુના હે, ઉનકે લીએ જો કુછ ભી હોગા સબ કુછ હમ કરેંગે, ઉનકો યહાં રખેંગે. એક મહિના સુધી ગેબી બાવાની જગ્યામાં સ્વામી રહ્યા. ગેબી બાવા ખૂબ રાજી થયા. એમણે કહ્યું મુજે મેરા વતન અયોધ્યા સાકેત નગરી ભગવાન રામ કી નગરી વહાં જાકે મુજે દેહ વિલીન કરના હે, મુજે મેરા મૃત્યુ દિખાઈ દે રહા હે. પોતાના બધા શિષ્યોને લઈ મુક્તાનંદ સ્વામીને આખી જગ્યા સોંપીને જતા રહ્યા અને જતા જતા ભલામણ કરી કે સ્વામીજી હવે અમે પાછા ન આવીએ તો તમે એમ જ માનજો કે આ બધી જગ્યા તમારી છે, તમે ધ્યાન રાખજો. બાવાજી જતા રહ્યા, બાવાજી પાછા આવ્યા નહીં. મુક્તાનંદ સ્વામી મૂંઝાણા શું કરવું, ભગા દોશીને વાત કરી. ભગા દોશી કે બાવાજીએ તમને કીધું છે સ્વામીજી, મેં તો હમણાં સમાચાર પણ સાંભળ્યા કે બાવાજીએ દેહ છોડી દીધો અયોધ્યામાં જઈને, એમના શિષ્યોને હવે ગુજરાતમાં આવવું નથી, માટે આ જગ્યા તમારી. સ્વામી કહે બાવાજી બોલીને ગયા, પણ સમાજમાં આ જગ્યા અમારી, કોકને એમ પણ થાય કે સ્વામીજીએ પડાવી લીધી, સારું દેખાય નહીં એમાં. ભગા દોશી કે કંઈ વાંધો નહીં સ્વામી, હું રસ્તો કરી દઉં. બહુ કુશળ હતા. ભાવનગરના દરબાર એની પાસે ગયા અને બધી માંડીને વાત કરી, આખી જગ્યા પોતાના નામે કરાવી અને પોતાના નામે કરી અને પછી એમણે મુક્તાનંદ સ્વામીને શ્રીજી મહારાજને જગ્યા અર્પણ કરી. આ જે મંદિર છે બોટાદની અંદર એ પણ આ જગ્યામાં જ મંદિર છે, વિચારો તમે. બોટાદનો ઇતિહાસ કેટલો વિસ્તારથી છે. શિવલાલભાઈ ભગા દોશીનો સત્સંગ કેવો હતો, મહારાજને ચિંતા હતી આ ગામમાં સત્સંગ કરાવવો છે અને સત્સંગ થયો તે કેવો થયો. ગામમાં એ જગ્યામાં શ્રીજી મહારાજે દેહ છોડ્યો, મુક્તાનંદ સ્વામી ધામમાં જતા રહ્યા. શિવલાલભાઈની ઈચ્છા હતી એ જગ્યામાં મંદિર કરવામાં આવ્યું. એ જગ્યામાં મંદિર થયું. થોડા જ વર્ષોમાં મંદિર નાનું પડ્યું. ફરીવાર ગુણાત્યાનંદ સ્વામીએ એ જ જગ્યામાં મંદિર તોડી બીજું મંદિર કર્યું. એ મંદિર પણ નાનું પડ્યું. ફરીવાર ત્રીજી વાર એ જગ્યાએ મંદિર થયું, ત્રીજું મંદિર થયું,
એ મંદિર પણ ખૂબ નાનું પડતું. અને હમણાં થોડા વર્ષો પહેલા વિષ્ણુ પ્રસાદ સ્વામીએ જબરજસ્ત શિખરબંધ મંદિર ચોથું મંદિર કર્યું એકને એક જગ્યામાં. વિચારો, ચાર ચાર વખત મંદિરોના જીર્ણોદ્ધાર થયા, વિસ્તાર થયો સત્સંગનો. આજે આટલી મોટી જગ્યામાં આટલું મોટું મંદિર છે, તેમ છતાં હજી નાનું પડે છે, કારણ કે એના પાયા આપણા ગુરુ મુક્તાનંદ સ્વામીએ નાખ્યા છે. આજે યાદ કરું બોટાદના વિષ્ણુ પ્રસાદ સ્વામીને, સ્વામીને અમે મળવા ગયા સંતો એકવાર. બહુ સારા સંત છે, ગુરુજીના અતિ સ્નેહી છે. અને એમણે એક વાત કરી, વાત મને એટલી બધી સ્પર્શી ગઈ, ઘણા વર્ષો પહેલાની. એ સ્વામી અત્યારે તો ઘણા ઉંમરલાયક છે, યુવાન હતા ત્યારની વાત કરી. અમે 50 માણસોને લઈ બસ લઈને મુંબઈ ગયા. ભુલેશ્વરના મહંત, મુંબઈ મંદિરના મહંત દાદા ગુરુજી હતા. અમે રાત્રે 2 વાગે પહોંચ્યા. ત્યારે આજના જેવો ફોનનો જમાનો હતો નહીં. અમારી બસ બગડેલી, રસ્તો લાંબો હતો. અડધી રાતે અમે પહોંચ્યા. અમને એમ હતું કે આટલા બધા માણસો છે, ઉતરવાનું જમવાનું શું થશે. ઘણી મૂંઝવણ હતી. પણ નંદ સ્વામીએ અડધી રાત્રે 50 માણસના રોટલા કર્યા, બધાને પીરસીને જમાડ્યા, હરિભક્તોની પથારી કરી દીધી. હરિભક્તોના એઠા વાસણ કીધું, મૂકી દો મૂકી દો, તમે ચિંતા ન કરો, એ ધોઈ નાખશે માણસો. એઠા વાસણ હરિભક્તોને ધોવા ન દીધા, મુકાવી દીધા. વાત કરતા કરતા વિષ્ણુ સ્વામી એમની આંખમાં આંસુ આવી ગયા કે અમારા એઠા વાસણ પણ સ્વામીએ ધોયા, અમારી પથારી પણ સ્વામીએ પાથરી. આવા સાધુ મેં આજ દિવસ સુધી સંપ્રદાયમાં જોયા નથી. અને પછી સ્વામી બોલ્યા, પછી વિષ્ણુ સ્વામી બોલ્યા કે એ સ્વામીમાં જેવા મેં સદગુણ જોયા હતા ને, એવા ને એવા બધા સદગુણ આજે તમારા ગુરુજીમાં દેખાય છે. વિચારો હે, એવા સંત સંસારમાં પછી જોતા પણ જડશે નહીં. માટે હળી મળીને હેત કરો, તે વિના પાર પડશે નહીં. પછી મહારાજે એકવાર ધ્યાનાનંદ સ્વામી, સાંખ્યાનંદ સ્વામી એમને કહ્યું કે તમે બોટાદમાં જાઓ, સત્સંગ કરાવો. આ બંને સંતો એ ભણેલા નહોતા, એમણે હાથ જોડ્યા, મહારાજ અમે ભણ્યા નથી, અમે કેવી રીતે જૈનોનું ગામ સત્સંગ કરાવી શકીએ. ત્યારે મહારાજે કહ્યું, સાધુઓ તમારું વર્તન વાતો કરશે. ધ્યાનાનંદ સ્વામી, સાંખ્યાનંદ સ્વામી ધ્યાનના અંગવાળા હતા. બંને ગયા ગામની ભાગોળમાં, ગેબી બાવાની જગ્યા હતી, ત્યારે એને સ્વામી ભજન કરતા, ભગાદોષી ધ્યાન રાખતા. સ્વામીનું તપ ભજન અને ત્યાગ જોઈ ગામના માણસો પ્રભાવિત થયા. ધ્યાનાનંદ સ્વામીને સાંખ્યાનંદ સ્વામી કહેવાય છે. 20-30 વર્ષ સુધી સતત બોટાદમાં રહ્યા અને એમના દ્વારા સત્સંગ ખૂબ ફાયલો ને ફૂલ્યો. ગોપાળાનંદ સ્વામીએ બોટાદની બાજુનું ગામ સારંગપુર, સારંગપુરમાં હનુમાનજી મહારાજ પધરાવ્યા. કાના કડિયા પાસે મૂર્તિ કરાવી, મૂર્તિમાં તેજ મૂક્યું, એવું તેજ મૂક્યું, મૂર્તિ જાણે બોલતી થયું એવું દેખાણું હે. એ સમયમાં શિવલાલભાઈ શેઠ વગેરે ભક્તો આવ્યા હતા. ત્યારે શિવલાલભાઈ શેઠે સ્વામીને હાથ જોડીને પ્રાર્થના કરી. શિવલાલને સ્વામી ઉપર અત્યંત હેત. સ્વામીને પ્રાર્થના કરી, સ્વામી આપે જેવી રીતે અહીં હનુમાનજી મહારાજ પધરાવ્યા, એક તમારું દિવ્ય ઐશ્વર્ય મૂક્યું. સ્વામી અમારું ગામ બોટાદ બાજુમાં છે, ત્યાં પણ લોકોને ભગવાનમાં પ્રતીતિ જાગે એટલા માટે તમે કંઈક ત્યાં પણ પધરાવો, કંઈક તમારી ઈચ્છા જેવી હોય, પછી જે ઈચ્છા હોય. ત્યારે સ્વામી રાજી થઈને એમ બોલ્યા, અમે તમારા ગામમાં એવું મોટું કંઈક ઐશ્વર્ય મૂકીશું, આ હનુમાનજી મહારાજ કરતાં પણ વિશેષ ઐશ્વર્ય મૂકીશું. ત્યારે ને ત્યારે કાનાકડિયાને બોલાવ્યા. કાનાકડિયાને બોલાવીને કહ્યું કે તમે ભગવાન શ્રીહરિના ચરણારવિંદ, જેવી રીતે આ મૂર્તિ ઘડી એવી રીતે ચરણારવિંદ ઘડો. 16 ચિહ્ન હોય પણ તાત્કાલિક ઘડવાના છે, સારામાં સારું કામ કરવાનું છે. શિવલાલ તમારી ઈચ્છા છે ને, અમે જલ્દી પૂરી કરીશું. સ્વામી આવા રાજી હતા. જોત જોતામાં થોડા દિવસમાં તો સ્વામી ગઢપુર ગયા, ગઢપુરથી સીધા બોટાદ આવ્યા. કાનાકડિયાને બોલાવ્યો, કાનાકડિયા ઉતાવળથી ચરણારવિંદ એવા અદભુત ઘડેલા, એવા અદભુત ઘડેલા લઈને આવ્યા. સ્વામી રાજી રાજી થઈ ગયા. પણ એક બહુ મોટી ભૂલ હતી, ચરણારવિંદ અવળા થઈ ગયેલા. જમણા ચરણના ચિહ્ન ડાબામાં અને ડાબા ચરણના ચિહ્ન જમણામાં હતા. કાનાકડિયાને સ્વામી પાસે આવીને સ્વામી વાત કરી ત્યારે તો ખબર પડી, બિચારો ઢીલો પડી ગયો. એના હૃદયમાં ભાવ ને પ્રેમ અપાર હતો. ઘણી વાર આપણા હૃદયમાં પ્રેમ બહુ વધી જાય ને ત્યારે પણ ભૂલી જઈએ આપણે, ઘણું બધું અવળું સવળું થઈ જાય, પ્રેમનો એક સ્વભાવ છે. કાનો કડિયો મૂંઝાયો. સ્વામી કે, કાના મૂંઝાતો નહીં. સ્વામી એમ બોલ્યા, ભલે આ ચરણારવિંદના ચિહ્ન અવળા છે, પણ આ ચરણારવિંદ બધા સવળા કામ કરશે.
અને સ્વામીએ એ ચરણારવિંદ જ્યારે પધરાવ્યા એમાંથી એટલું બધું તેજ નીકળ્યું, ગામના બધા માણસોએ તેજ જોયું. આપણા નંદ સંતોએ લખેલી વાતો એમાં એવું લખ્યું કે એ ચરણારવિંદમાંથી દર વર્ષે તેજ નીકળતું સંતો નિહાળતા. એ ચરણારવિંદના અમે પણ દર્શન કર્યા છે, ખૂબ પ્રતાપી ચરણારવિંદ. સારંગપુરના હનુમાનજી મહારાજ કરતા પણ વધારે દૈવત ગોપાળાનંદ સ્વામીએ બોટાદના ચરણારવિંદમાં શિવલાલભાઈની ઈચ્છાથી મૂકેલું. પછી તો સત્સંગ એટલો બધો ગામનો ફેલાણો, બોટાદ ગામનો સત્સંગ એટલો બધો વ્યાપક બન્યો, કેમ કે ઐશ્વર્ય દેખાય પછી તો ચમત્કાર. ત્યાં નમસ્કાર, બધા નમસ્કાર કરવા લાગ્યા. પછી સમયાંતરે મંદિર નાનું પડ્યું, મંદિર મોટું કરવાનું થયું. ચરણારવિંદ ખાડામાં જતા થયા એટલે ચરણારવિંદ ખાડામાં હતા, હરિભક્તો ત્યાંથી ઉખેડ્યા અને ઊંચા લીધા, જગ્યા બદલી, સ્થાન બદલ્યું. ત્યાર પછી કહેવાય છે કે ચરણારવિંદનું ઐશ્વર્ય ઓછું થઈ ગયું. એ પણ મોટા મહારાજને, મોટા પુરુષોની ઈચ્છા. પણ કહેવાનું એ કે શિવલાલભાઈ ઉપર ગોપાળાનંદ સ્વામીનો આવો રાજીપો હતો. શિવલાલભાઈને ધ્યાન કરવાની રીત ગોપાળાનંદ સ્વામીએ શીખવાડેલી. ઘણી બધી વાતો છે. હજી તો ગોપાળાનંદ સ્વામીનો શિવલાલભાઈ જેવો સમાગમ કર્યો એવો સમાગમ ગુણાત્યાનંદ સ્વામીનો કર્યો. સ્વામી ધામમાં જતા જતા શિવલાલભાઈને ટકોર કરી ગયા કે શિવલાલ, અત્યાર સુધી તમે અમારી સેવા કરી, અમારો સમાગમ કર્યો, પણ શિવલાલ માથે એકાદ સદગુરુ જોઈએ. સદગુરુ વિનાનો જીવ એ ક્યારેય ભગવાન સુધી પહોંચી ન શકે, માટે અમારા ગયા પછી કોઈક મહાન સદગુરુ એનો તો આશરો કરજે. કોઈ વઢનાર હોય, કોઈ કેનાર હોય, કોઈ રોકનાર હોય, કોઈ ટોકનાર હોય, તો જ જીવનો ઉદ્ધાર થાય. અરે આપણા શાસ્ત્રોમાં કેવી વાત લખી, મહિમાની વાતો કરવી સારી વાત છે, સાંભળજો. મહિમાની વાત કરે ને એને ચોક્કસ લાભ છે, પણ મહિમાની વાતો સાંભળે ને એમાં ભય જાજા છે. બહુ આપણે કહીએ લોયાધામના ભક્તો આવા આવા આવા, તો પછી ભક્તોને એમ થાય કે આપણે તો એ બધું પૂર્ણ કામ થઈ ગયા. મહિમાની વાતો કરનાર એના અંતરમાં ચોક્કસ અપાર શાંતિ, અપાર સુખ, અપાર આનંદ આવે. પણ પોતાના મહિમાની વાતો પોતાની હાજરીમાં સાંભળે ને એના માટે અતિ મોટું નુકસાન થાય. ધ્યાન ન રાખે તો, વિવેક ચૂકી જાય તો, સાવધાન ન હોય તો. અને મહિમાની વાતો એ કરીને નુકસાન જાજા થયા છે. એટલે મહારાજે વચનામૃતમાં કીધું, જ્ઞાન માર્ગ અને રસિક માર્ગ બે છે, ચડવાના અને પડવાના. એમાં રસિક માર્ગ એ કર્યા, રસિક માર્ગ છે મહિમાનો. ગોપાળાનંદ સ્વામી કહે છે, શિવલાલ કોઈ ટોકનાર જોઈએ, કોઈ કેનાર જોઈએ. સદગુરુ વિના જીવનું કલ્યાણ ક્યારે થવાનું નથી. વિચારો મોટા મોટા સંતોની કેવી સમજણ હતી. શિવલાલભાઈના ગુણાત્યાનંદ સ્વામીના જોડીના પ્રસંગો એટલા દિવ્ય છે, એ પછી ક્યારેક આપણે આગળ સમય મળશે ત્યારે ચોક્કસ લઈશું. આ જીવન એકવાર જાણવા જેવું છે, એકવાર હરિભક્તોએ સાંભળવા જેવું છે. તમે ને હું આજે નક્કી કરીએ. અમારા ઇન્ડિયાવાળા ભક્તો ફોન કરે, ઇન્ડિયાથી વર્ષમાં એકવાર 5-6 મિસ કોલ કરે અને આપણે ફોન કરીએ એટલે પાછા ભેગા થાય, સ્વામી મને કહેજો, મને ટોકજો. ભલા માણસ અમેરિકાવાળા શું ટોકવાના તને ઇન્ડિયા. પ્રગટ જે સાથે રહે છે, જે સામે છે, એને હાથ જોડીને કહો કે સ્વામી મને ટોકજો, સ્વામી મને કહેવા જેવું તો કહેજો, નિધડક થઈને કહેજો. આ નવા વર્ષે સંકલ્પ કરીએ, આ નવા વર્ષે પ્રતિજ્ઞા કરીએ કે સ્વામી મારી કંઈ ભૂલ થતી હોય તો મને કહેજો, સંકોચ ન રાખતા નિધડક થઈને કહેજો. આવું કહેતા શીખીએ. કોઈક ટોકનાર ન હોય ને, ગુણાત્યાનંદ સ્વામી કે મુમુક્ષુને હાકલા પડકારા કરનાર જોઈએ. 99 પગથિયા ચડી ગયા હોય ને, આ સત્સંગમાં 99 પગથિયા ચડી ગયેલા હતા ને એ પણ પડી ગયા છે, કારણ કે સદગુરુનું છત્ર ગુમાવી દીધું. જીવનભર માથે કોઈક મોટા પુરુષની જરૂર છે, જીવનભર. અક્ષરધામની અંદર પ્રવેશ કરીએ ને ત્યાર પછી પણ મોટા સત્પુરુષની જરૂર છે. એટલા માટે આપણે ભાગ્યશાળી કે આપણને મહારાજ એવું મોટું છત્ર આપી દીધું છે કે આપણે નિર્ભય થઈને ભક્તિ કરી શકીએ છીએ, નિર્ભય થઈને. શિવલાલને ટકોર સ્વામીએ કરી છે. એ બધા પ્રસંગો તો જી બાકી છે, આપણે આગળ લઈશું. પણ છેલ્લી એક બે નાની વાતો, સમય થઈ ગયો છે. શિવલાલભાઈને ધ્યાનનું અંગ હતું. 1.5 પ્રહર 4.5 કલાક રોજ ધ્યાન કરતા. ધ્યાનમાં બેઠા હોય, ખબર ન હોય, એકવાર ઘીનો ઘડો બાજુમાં મૂકેલો હશે, કોઈક કારણસર ઘીનો ઘડો પડી ગયો, ઘી બધું ઢોળાયું, મોટો અવાજ થયો અને
ભગા દોશી ઘરમાં હતા એ ઉપર આવ્યા, ઘીનો ઘડો ઢોળાઈ ગયો છે, આખું ઘી ચારે બાજુ રેલમ છેલ, અને શિવલાલભાઈ તો સ્થિર થઈને ધ્યાન કરે છે. બૂમ પાડી, અરે શિવલાલ તું ધ્યાનમાં એટલો બધો ડૂબી ગયો તને ભાન નથી પડતું આ કેટલું બધું ઘી ઢોળાઈ ગયું? ઉગ્ર બની ગયા, ખીજાવા લાગ્યા. શિવલાલભાઈ કશું બોલ્યા નહીં. બાપુજી શાંત થયા એટલે શિવલાલભાઈ એટલું કહ્યું કે પિતાજી આપણે હમણાં લગ્ન પ્રસંગ હતો એ લગ્ન પ્રસંગમાં 20 ઘડા ઘી ઢોળ્યું છે ને એમ માનજો 21 ઘડા ઢોળાણું બસ. લગ્નમાં ઢોળું કહેવાય? એક તો ભગા દોશી ગુસ્સામાં હતા અને શિવલાલે આવું કીધું એટલે વધારે ગુસ્સો થયો. અરે શિવલાલ સવળી વાત તો કર, સમજ્યા વિનાની વાત કરે છે. લગ્ન પ્રસંગમાં લોકોને જમાડ્યા એ ઘી ઢોળ્યું કહેવાય? શિવલાલભાઈ હાથ જોડ્યા, બાપુજી એ લગ્ન પ્રસંગમાં એ કામમાં જેટલા માણસો આવ્યા હતા એકેય ભગવાનનો ભગત નહોતો, એટલે જેટલું તમે ઘી વાપરું ને એ તમે ભલે માનો વાપરું પણ હું તો એમ જ માનું છું બધું ધૂળમાં નાખ્યા બરોબર છે, એ 20 ઘડા તમે નાખ્યા હતા ને 1 ઘડો વધારે ઉમેરાડો, આટલો જ ફેર છે ને. ભગા દોશી જાણતા કે શિવલાલની સ્થિતિ કંઈક જુદી છે. શિવલાલ તું હરખી વાત કર, મને સમજાય એવી વાત કર. શિવલાલભાઈએ કહ્યું, બાપુજી તમે જાણો છો આપણા ગુરુ ગોપાળાનંદ સ્વામીએ કહ્યું હતું કે જે વસ્તુ ભગવાનને ભગવાનના સંત અને ભક્તના કામમાં આવીને એ જ ખરી વસ્તુ છે, બાકી તો ગમે એટલા રૂપિયા, ગમે એટલા બંગલા, ગમે એટલી વસ્તુ, ગમે એટલી વાહવા, ગમે એટલી પ્રતિષ્ઠા, એમાંની એક પણ વસ્તુ આપણી નથી. તો બાપુજી તમે મને કહો કે આ પ્રસંગમાં જેટલા ઘડા વાપરા એ વાપરા કહેવાય કે ઢોળા કહેવાય? ભગા દોશીને ગોપાળાનંદ સ્વામીનું નામ આવ્યું ને. હા શિવલાલ તારી વાત સાચી, આપણે જગતના માણસો માટે કર્યું એટલે ધૂળમાં ધૂળ ભેળવી એવું જ કહેવાય. તો બાપુજી પછી આ ઘડો ઢોળાનો એમ માનજો એક. ભગા દોશી શાંત થઈ ગયા. શિવલાલને કીધું, શિવલાલ તારી સ્થિતિ ખરેખર ઊંચી છે પણ આવું ઘી ઢોળાઈ જાય થોડું ધ્યાન રાખને. બાપુજી તમે જાણો છો હું ધ્યાન કરવા બેસું ને મને કશી જ ખબર નથી હોતી, આ ઘી ઢોળાઈ ગયું નહીં આ હવેલી આખી સળગી જાય ને તોય મને ખબર ન પડે. ભગા દોશીને ઈચ્છા હતી કે શિવલાલ તું આવું ધ્યાન કરી શકે છે, આટલી બધી વૃત્તિ મૂર્તિમાં જોડી શકે છે, એનું કારણ શું? ત્યારે શિવલાલભાઈએ કહ્યું, મને ગુરુ ગોપાળાનંદ સ્વામીએ ધ્યાનની રીત શીખવાડી, ત્યારે પહેલાં આ જગતને મિથ્યા કરવાનું શીખવાડ્યું હતું. ગુણાત્યાનંદ સ્વામી કહે, નિત્ય સાંખ્ય વિચાર કરતા શીખવો, સાંખ્ય વિના સત્સંગ અધૂરો છે. સાંખ્ય વિના ત્રિવિધ તાપ, અધ્યાત્મ અધિભૂત અધિદેવ ટળતા નથી, કામ ક્રોધાદિક દોષ એ પણ ટળતા નથી, સાંખ્ય વિના સત્સંગ અધૂરો છે. સાંખ્ય હોય તો સદા સુખી રહી શકે. કોણ બોલ્યો? ગુણાત્યાનંદ સ્વામી. વચનામૃત મત અંત્યનું 8મું, સદા સુખી રહેવાનું સાંખ્ય વિચારનું, સદા સુખી રહેવાનું વચનામૃત. ગોપાળાનંદ સ્વામીએ સાંખ્ય વિચાર એટલે શું કેવી રીતે કરતા? શિવલાલભાઈએ કહ્યું કે હું ધ્યાન કરવા બેસું ને પહેલા આખી દુનિયા નાશવંત છે, મિથ્યા છે એમ માનું, સળગાવી દઉં બધું જ, આખી દુનિયા સળગાવી દઉં, પછી આખું બોટાદ શહેર એ પણ મિથ્યા છે, ખોટું છે, નાશવંત છે, એને સળગાવી દઉં, પછી પિતાજી આ હવેલી, આપણી આ મેળી એ પણ નાશવંત છે, મિથ્યા છે, એને સળગાવી દઉં, પિતાજી માફ કરજો, પછી આખો પરિવાર, પરિવારમાં કોણ આવે? તમે, બરાબર, બધા નાશવંત છો, મિથ્યા છો, સળગાવી દઉં પિતાજી, પછી મારો આ દેહ છે ને એને પણ નાશવંત છે, મિથ્યા છે, એને પણ સળગાવી દઉં, અને એ ધૂળનો ઢગલો થાય એના ઉપર હું આત્મા રૂપે બનીને બેસું અને પછી ધ્યાનની શરૂઆત કરું. આવી રીતે ધ્યાન કરતા આપણે કેવી રીતે ધ્યાન કરીએ થોડું વિચારીએ. હે આવો વિચાર પણ કદાચ આપણે નહીં કર્યો હોય, આવો સંકલ્પ પણ આપણા મનમાં ક્યારેય નહીં ઉઠ્યો હોય, કેવી સ્થિતિ હતી? શિવલાલભાઈ ધામમાં ગયા, પ્રસંગ પણ અદ્ભુત છે. શ્રીજી મહારાજના લાડીલા, શ્રીજી મહારાજના વાલા, આ મુક્તો બધા એવા થયા, એવા થયા. મેં કહ્યું ને આ ભક્તોના ચરિત્ર સળગતા દીવા જેવા છે, એક સળગતો દીવો
હજાર દીવાને સળગાવી શકે, એક નિષ્ઠાવાન ભગવાનનો ભક્ત હજારને નિષ્ઠાવાન બનાવી શકે. આ શિવલાલભાઈનું જીવન છેલ્લા ઘણા દિવસોથી હું વાંચતો હતો, મને પણ જીવનમાં કેટલી બધી પ્રેરણા મળે, આપણને એમ થાય કે આપણે આવા ભક્ત બનીએ, આવી રીતે મહારાજને રાજી કરીએ. ત્યારે પૂજ્યપાદ ગુરુજીની કૃપાથી આ દીપોત્સવ દરમિયાન ભક્તરાજ શિવલાલભાઈનું ચરિત્ર એનું આપણે ગાન કર્યું, ભક્તરાજ શિવલાલભાઈના ચરણોમાં વંદન કરી આપણે મહારાજને, પૂજ્યપાદ ગુરુજીને, ભક્તરાજ શિવલાલભાઈને પ્રાર્થના કરીએ આપણા જીવનમાં પણ મહારાજને રાજી કરવાનું એવું તાન, એવું દિવ્ય જીવન આપણને મળે એવી પ્રાર્થના સાથે. છેલ્લા 5-5 દિવસથી ચાલી રહેલો આ દીપોત્સવ, એમાં સંતોએ ખૂબ સેવા કરી, સંતોને ખૂબ તાળીઓથી આપણે વધાવીએ. આપણા યુવાનો, એમણે યુવક મંડળના ભક્તોની કેટલી બધી સેવા હતી, કોઈ તનથી મનથી ધનથી, કોઈ યજમાન બનીને સેવા કરી, કોઈ સેવા કરીને સેવા કરી. અમારા યુવાનોએ તબલામાં, પછી ઓર્ગનમાં, આ સાઉન્ડમાં, આપને લાગે બધા ગ્રહ સવળા હોય ને ત્યારે આ બધું સીધું થાય, ખ્યાલ આવ્યો તમને? તબલા વગાડનાર ગમે એવા હારા હોય પણ સાઉન્ડ સેટ કરનાર ના હોય તો બોલો બોલો. તબલા વગાડનારા ગમે એવા પણ સાંભળનારા કોઈ ના હોય તો? તમારા જેવા ખુરચી ઉપર ઘણા બેઠા પણ રસોડામાં સેવા કરનાર ન હોય તો બોલો તો ખરા? રસોડામાં સેવા કરનાર હોય પણ ટાઈમે વસ્તુ હાજર કરી લાવનારા ન હોય તો બોલો બોલો શું થાય? આ બધું જે થાય છે ને એની પાછળ મહારાજ અને ગુરુજીની કૃપા કેવળ કારણ છે. આ લોયાધામ પરિવારના એક એક ભક્તોને આપણે તાળીઓથી વધાવીએ. બધા એટલું મમત્વ રાખીને રસોડામાં ભક્તોએ જે સેવા કરી છે ને એમને તો એટલા તાળીઓથી વધાવી, એટલી સૌથી મહત્વની અઘરામ અઘરી સેવા એ હોય છે, અઘરામ અઘરી સેવા એ છે. અને એમાં પણ આપણા ભક્તો સમજણથી સેવા, અઘરી સેવા છે, મહિમા છે એમના હૃદયમાં, એટલે અહોભાવથી, દિવ્ય ભાવથી, અઘરામ અઘરી સેવા એટલી સરળતાથી ને પ્રેમથી કરે છે. સુરેશ ભગત અને સખી મંડળના તમામ ભક્તોને આપણે ખૂબ તાળીઓથી બિરદાવીએ, રસોડામાં સેવા કરી છે. ઓનલાઈન જે ભક્તો કથા સાંભળે છે, દૂર સુદૂરથી થાળ મોકલે છે, કેટલી બધી સેવાઓ કરી છે, આપણો આખો લોયાધામ પરિવાર, જેટલા કોઈ ભક્તો જેટલા સ્ટેટ મારીને કથા સાંભળે છે એમને પણ ખૂબ તાળીઓથી વધાવી. આવો ભક્તો, શિવલાલભાઈનું ચરિત્ર હજી અતિ પ્રેરણાદાયી 10-12 જેટલા પ્રસંગો બાકી છે, જે પ્રસંગો આપણે ક્યારેક કોઈક સમયે ઠાકોરજીની ઈચ્છા છે ત્યારે પાછા લઈશું જરૂરથી. અત્યારે શિવલાલભાઈના ચરણોમાં વંદન કરી આપણે આ કથા કરી, એમાં કદાચ કંઈક ક્ષતિ હોય, કંઈક ભૂલ થઈ હોય તો એ આપણી અજ્ઞાનતાને લીધે ભૂલ છે, પણ શિવલાલભાઈનું જીવન તો અતિ દિવ્ય છે. એમનું હૃદયથી સ્મરણ કરીએ ને તો પણ આપણા અંતરના તાપ, પાપ અને સંતાપ સમી જાય એવું દિવ્ય જીવન છે. ત્યારે ભક્તરાજને યાદ કરી આવો, અત્યારે 5 મિનિટ ધૂન કરી, ખૂબ ખૂબ તાળી પાડી અને આ ધૂન સાથે આ સમયને આપણે સમાપ્ત કરીશું. સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ, સ્વામી નારાયણ. અમારા વેદાંત ભક્ત કેવા તબલા વગાડે, તાળીઓથી વધાવો ખરેખર. શ્રીજી સ્વામી વાત કરી હતી ને, એક શનિવાર વેદાંત ભગત આવ્યા ન હોય ને સભા સુની લાગે, સભા ખાલી લાગે. તાળીઓથી વધાવો નાના દીકરાને. તમે બધા જે પીવડા મહારાજને પ્રાર્થના કરજો, આપણા લોયાધામના આ બધા ભક્તો છે ને પાયા છે, આ લોયાધામના પિલર છે. તમે બધા જે હૃદયથી મહારાજને પ્રાર્થના કરજો, વેદાંતને મહારાજ એવી ભક્તિ આપે, એવી શક્તિ આપે, એવું ભણતર આપે, એવું સારું બળ આપે. અમારા કુંજેશ ભગત, પિનાક ભગત, બ્રિજેશ ભગત બધા માટે આજે પ્રાર્થના કરજો. અમારા નીલ ભગત સાઉન્ડ કરે છે ને, પૂછો શ્રીજી સ્વામી. સૌથી મોટી માથાની દવા દુખાવો આ છે. અને આમે સાહિત્યકારો કે આ દુનિયામાં બે વસ્તુ ક્યારેય સીધી ચાલતી નથી, સંસારમાં વાઈફ અને સત્સંગમાં માઈક. માફ કરજો, આ સાહિત્યકારોની વાત છે, મારા નામે નથી કહેતો. આ બે વસ્તુ ક્યારેય કોઈની સીધી ચાલતી જ નથી, પણ આ લોયાધામમાં બે સીધું ચાલે છે. તાળીઓથી વધાવો મારા નીલ ભગત ને. લાગે આ તમે જુઓ કેટલા બધા બટન, તો જુઓ તમે કેટલા બધા. આપણે તો 2-3 વખત યાદ રાખીએ તો એ ન રહે, એ તમારે સતત ચાલુ હોય. તમે જો એમ લાગે એમનામ એનું ઓપરેટિંગ સહેલું નથી. તાળીઓથી વધાવીએ અમારા અમર ભગત, બ્રિજેશ ભગત, હરીશ ભગત, આપણા ન્યાલકરણ ભગત,
તાળીઓથી બધા ભક્તોને વધાવી બડે ભાવ પ્રેમ કે સાથ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ તાળીઓથી આપણે આજની આ શિવલાલ શેઠની કથા વાર્તા એને વધાવી. ખૂબ આનંદ આવે, આપણને ખબર ના પડે એમ લાગે કે આ દીપોત્સવ અખંડ ચાલ્યા કરે આખું વરસ, પણ તમારે જોબો કરવાની છે ને કાલથી, અને થાકે લાગી જાય. આ તો એવું છે, ઉત્સાહ હોય ત્યારે ઉત્સાહ હોય, નહીં તો સવારમાં 10 વાગ્યાનો ટાઈમ હતો. મેં કીધું આજે અમારે 5 જણને જ સુરસન કથા કરવાની છે, અમે 5 શ્રોતા જોઈશું શું આજે, કારણ કે આપણે બધા ઉત્સાહમાં તો આવી જઈએ પણ પાછો થાકે આપણને ઉત્સાહ અમે એટલો જ લાગે. અને અમે જાણીએ છીએ કે અમારા સંતો કરતાં તમારે સેવા જાજી હોય,
ઉપાડવાનું, મૂકવાનું, રસોડાની સેવા, વાસણ ધોવાની સેવા, બધી જ સેવા હોય. એની વચ્ચે તો એ મોન્ટું ભગત તમે આવી જાઓ છો ટાઈમે, એ બહુ મોટી વાત કહેવાય. અમારો વિશ્વાસ તો એવો જ હોય કે કદાચ આજે તો આવે નહીં જ પધારે બધાય, પણ તોય તમે અમારો વિશ્વાસ દ્રઢ નહીં થવા દેતા, એ તમારો બહુ મોટો અમારી ઉપર ઉપકાર કહેવાય. હા, તાળી તો હરખી પાડો, તમારા ઉપકારની તાળી નથી પાડતા. બાકી ખરેખર વિશ્વાસ એવો જ થઈ જાય. અમારી ખેતી એક તો એવી, અમારી ખેતી કેવી, 1000 એકરમાં વાવીએ ને તો એક તો 1 એકરમાં માંડ થોડો ફાલ દેખાય. તો 1 એકરમાં માંડ થોડું ઉગ્યું હોય તો એમાંય પાછા એસિડના બોટલ ને કેટલું હાલતું હોય, તેમાં પાછા કેટલાક છોડનું જતન કરીએ અને બચાવીએ ત્યારે માંડ 5-25 તમારા જેવા બચ્યા હોય. હવે એ જો અમને રિસ્પોન્સ ના આપે તો અમારી તો આમ મોતિયા મરી જાય કે હવે તો આ દિવાળી આપણી આ છેલ્લી એવું થઈ જાય. પણ તમારી અમારું બળ જેમ તમારું બળ સંતો છે ને, એમ અમારું બળે તમે બધા છો. તમે છો તો અમે બળિયા રહીએ. આ બહુ સાચી વાત છે, ખોટી વાત નથી. આ સમુદાય હોય તો ભજન થાય, નહીં તો ના થાય. આજે વાલા ભક્તો ખૂબ સુંદર આપણને પૂજ્ય સુવ્રત સ્વામીએ વાતો કરી, સંતોએ આપણને 5 દિવસની કથાવાર્તા દરમિયાન રોકટોક પણ કરી છે. આપણા જીવનની અંદર કાંઈક આપણું પડખું, દિવાળી એ ફક્ત દીવા પ્રગટાવીને સારું જમીને છૂટા પડીએ એમ નથી, પણ કંઈક આપણા અંતરની અંદર જે નવા દીવા પ્રગટાવવાના હજુ બાકી હોય એવા દીવાઓને પ્રગટાવીએ, જે સદગુણો આપણે મેળવવાના બાકી છે એને મેળવીએ, જે સદભાવ આપણે મહારાજ ગુરુજી આ સંતો આ ભક્તોમાં જે કેળવવાનો બાકી છે એ સદભાવને કેળવીએ, એવી આપણી આ દિવાળી જાય. આજે વાલા ભક્તો, લગભગ બધા ભક્તો આજે આપણો દીપોત્સવનો કાર્યક્રમ પૂર્ણ થાય છે. આમાં ઘણા બધા ભક્તો એવા છે, ઓનલાઈન પણ છે, આ સભાની અંદર પણ એવા ઉપસ્થિત હશે કે જે ભક્તોએ સેવા કરી હશે, જે તે સમયે અહીંથી નામ જાહેર થયા હોય ત્યારે હાજર ન રહી શકે, એવા તમામ ભક્તોને આપણે એક સાથે તાળીઓથી બિરદાવીએ છીએ. જેને નાની મોટી તન મન ધન એનાથી સેવા કરીએ તમામ ભક્તોને આપણે બિરદાવીએ છીએ. આગળની જાહેરાત, આપણા નવા વર્ષે આવે વાલા ભક્તો એક નિયમ, પંચાબ્દી મહોત્સવ અને સદગુરુ સ્મૃતિ મહોત્સવ 3 જે 2019ની સાલમાં આપણે ધામધૂમથી અહીં ઉજવો છે, એ ઉત્સવ નિમિત્તે જેટલું ભજન આપણે કરીશું એટલું એ ઉત્સવ દિવ્ય થશે. તો ઓનલાઈન દરેક ભક્તો આપણા પરિવારના રજીસ્ટ્રેશન કરી ભજન કરવાનો નિયમ ચાલુ કરી દેજો. વિન્ટર વર્કશોપ આવે છે, એની માટે નાના બાળકોને ડિસેમ્બરની